बोली सदगुरु देव की जय, सच्चिदानंद भगवान की जय। शिव एव गुरु साक्षात् गुरुरेव शिव स्वयं, उभयोरन्तरं किञ्चित् न ज्ञातव्यं मुमुक्षुभिः। ध्यानमूलं गुरुर्मूर्ति, पूजामूलं गुरुर्पदं, मन्त्रमूलं गुरुर्वाक्यं, मोक्षमूलं गुरुर्कृपा। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वरः, गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। सच्चिदानन्दरूपाय जगदङ्कुरहेतवे, सदोदिताय पूर्णाय नमोऽनन्ताय विष्णवे। ओंकारं बिन्दु संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः, कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने, व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। सदाशिवसमारम्भे शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां, वन्दे गुरुपरम्पराम्। श्रीमद् भगवद गीता अध्याय 15 આપણે ચર્ચા કરી હતી। અત્યારે હમણાં 15-16 શ્લોક ઉપર ચર્ચા કરીએ ને લખુભાઈને સમજાય તો આપણે એના ઉપર થોડું વિશેષ ચર્ચા કરીએ તો વિસ્તારથી કદાચ કોઈ મુદ્દો ચોકાઈ ગયો તો સમજાય। અને આમાં તો પુનરાવર્તન જરૂરી છે। પુનરાવર્તન અધ્યાત્મમાં કીધું એનું પુનરાવર્તન કરતું રહેવું પડે। ઉપનિષદને એવી બહુ જે એમને કરાવતા ઉપનિષદ તે ઉપનિષદને એવું આવે છે કે જનક રાજા અને યાજ્ઞવલ્ક્યનો સંવાદ આવે છે। તો જનક રાજા કારણ કે ગુરુ તો ઘણી રીતે સમજાવતા હોય પણ ઘણી વાર આપણે બધું સમજી ન શકતા એટલે ફરી ફરીને પ્રશ્નો ઉઠે પાછા। અને બીજું શું છે, અનુભવ ન થાય ત્યાં સુધી બુદ્ધિ મન બુદ્ધિ એને સમજી શકતી નથી, એટલે તર્ક તો ઉઠા જ કરે। જ્યારે પૂર્ણ આપણને અનુભવ થાય ત્યારે જ આ તર્ક પર ઉઠતા બંધ થાય, પછી સમાધાન થાય। અને એ અનુભવ પછી બુદ્ધિ ત્યાં સુધી પહોંચાડે ખરી, બુદ્ધિ ત્યાં સુધી પહોંચવામાં સહાયક થાય। પછી હમણાં કીધું ને સ્મૃતિ આપમેળે થાય। આપમેળે એટલે શું? પોતાને જ પોતાનું સ્મરણ થાય, આત્માથી જ આત્માનો બોધ થાય। કારણ કે આત્માને તો કોણ જાણે, બુદ્ધિ મન ઇન્દ્રિયો થોડો ત્યાં પહોંચે। તો આ સંસારની સ્મૃતિ હોય, આપણે જે કંઈ અનુભવ કરીએ એના સંસ્કાર પડી જાય, સંસ્કારમાંથી પાછી સ્મૃતિ થાય। તો સંસારના જે કંઈ વિષયોનું જે જ્ઞાન છે, વ્યવહારિક જ્ઞાન છે, એ બધું બુદ્ધિમાં આપણા ચિત્તમાં સંસ્કાર પડે અને અંતઃકરણમાં ટૂંકામાં દોરી અને પાછું એમાંથી સ્મરણ થયા કરે। એ સ્મૃતિ વ્યવહારિક છે, પર પારમાર્થિક સ્મૃતિ છે એ તો આપણા આત્માનું સ્મરણ થવું। એટલે કે આ બધું કરવાથી એવું નથી કે આત્મા પહેલા નહોતો મળી ગયો કે ભગવાન મળી ગયા, મેળવવાનું નથી, તો પોતાને વિસ્મરણ થઈ ગયું તે પાછું સ્મરણ થઈ ગયું। હું કોણ છું એ ભૂલાઈ ગયું, એના જેવી વાત છે, ભૂલાઈ ગયું। એના ઉદાહરણ આપે ઘણી કે બેનો કામ કરતી એટલે બંગડી ઊંચી ચડી ગઈ, પછી દેખાણ નહીં તો ગોતે કે બંગડી ક્યાંક ખોઈ, બંગડી ક્યાંક ખોઈ। બીજાને ધ્યાન ઘણી વાર આપણે એવા ગૂંચવાયેલા કે આપણા હાથમાં ગૂંચતા હોય।
કે ખિસ્સામાં હોય, ક્યાંક બાજુમાં રાખ્યું હોય, બધે ફાંફા મારતા હોય તો કોઈ બીજું સ્મરણ કરાવી શકે કે ભાઈ બંગડી તો શોધે પામા છે, તો ગુરુનું કામ એ છે સ્મરણ કરાવે, ભાઈ તો ફાંફા મારે બહાર પણ તું પોતે જ છે, તું પોતાને શરીર માની બેઠો, એ ભ્રાંતિને લીધે વિસ્મરણને લીધે માની બેઠા. સ્મરણ ન રહ્યું એટલે પછી વિસ્મરણમાં તો પછી ઘણું બધું આપણે માની લઈએ પછી ભ્રાંતિ અવસ્થામાં. એટલે જનક રાજા પ્રશ્નો વારે વારે કરે, છતાં પણ યાજ્ઞવલ્ક્યજી કહે કે તને જ્યાં સુધી પ્રશ્ન થતા રહે ત્યાં સુધી હું જવાબ આપીશ. એમ નથી કહેતા કે હું વારે વારે પછી એકને એક વાત પૂછ્યા કરે, મગજમાં તને ઉતરતો નથી, એમ નહીં કહે. એટલે કે પુનરાવર્તન અધ્યાત્મમાં બી જરૂર. શાસ્ત્રો એવી રીતે નથી, આપણે મેં ઘણું વાંચી નાખ્યું, કે વાંચવાની વસ્તુ નથી કે નોવેલ કે કોઈ નવલકથા કે વાર્તા કે આપણે વાંચીને ચોપડીઓ મૂકી દે એવું નથી. આપણા શાસ્ત્રો એવા છે, એક જ શાસ્ત્ર લઈ લો ને જિંદગીભર અભ્યાસ કરો, જ્યાં સુધી ટૂંકામાં આપણે ન સાર સમજાય તો આમ તો ગુરુમુખે સાંભળવાના છે આ બધા ત્રણેય શાસ્ત્રો, ગીતા, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર. શ્રવણ કરવાનું વિવેક ચોડામણીમાં આવે છે કે એનું શ્રવણ ગુરુમુખે કરવું. આપણે એકલા વાંચવાથી આ રહસ્યો બધા સમજાય એમ નથી, અને સમજ્યા પછી પાછો તો અનુભવ કરવાનો આવે છે, એટલે પાછો એ પણ તો શાસ્ત્રોને વાંચવાની તો પણ એમ કીધું કે તમે એક શાસ્ત્ર લઈ લ્યો અને એનું પુનરાવર્તન કર્યા કરો. કોઈ પણ આપણે વાંચશું ત્યારે પ્રાથમિક ઉપર છેલ્લું જ આપણે સમજાય, પહેલા કોઈ વાંચીએ એટલે ઉપર છેલ્લું થોડું જણાવે કે ગીતા આવી છે અને એમાં કંઈક આવું છે, મોટું સમજાય. પણ જેમ વારે વારે વાંચશો એમ પહેલી વાર વાંચ્યું હોય ત્યારે આપણે પછી ખ્યાલ આવે કે પહેલી વાર વાંચ્યું ત્યારે આ નહોતું સમજાણું, પછી બીજી વાર વાંચો તો થોડા ઊંડાણનું થોડું કંઈક વધારે સાંભળવા મળે. હા, એટલે શાસ્ત્રો કંઈ ઝાઝા વાંચી નાખવા એ મહત્વના નથી. અને શાસ્ત્રો સમજાય તો કોઈ એક શાસ્ત્ર લઈ લ્યો. આપણે જે કંઈ કોઈનું વળી એવું હોય કે હું કૃષ્ણને માનું, કોઈ કે હું શિવને માનું તો શિવ પુરાણ લઈ લો, માતાજીને માનતા હોય તો દેવી પુરાણ લઈ લો, વિષ્ણુ ભાગવત લઈ લ્યો, પણ મૂળ મુદ્દો તો એક જ લ્યો ને એને સારી રીતે ઊંડાણથી વાંચો, પુનરાવર્તન કરતા રહ્યો એક વસ્તુ. અને વાંચી જવું માત્ર વાંચતા જઈએ એના ઉપર થોડું મનન થતું રહીએ, અને જાજુ એકારે ન વાંચવા કરતાં થોડું વાંચીને પછી એના ઉપર થોડું મનન કરીએ, સમજવાનો પ્રયાસ કરીએ તો ધીરે ધીરે સમજાય. એટલે આપણે પણ અહીંયા પુનરાવર્તન થાય તો એ આપણે એમાં કંઈ દોષ નથી આધ્યાત્મ. પંદરમા શ્લોકમાં જોઈએ કે આગળના શ્લોકોમાં તો ભગવાનના પ્રભાવની વાત કરી. આપણે થોડું પરમ દિવસે ચર્ચા કરી હતી કે આપણને એક તો આપણી ઇન્દ્રિયો મન બુદ્ધિથી આ ખાલી નામ રૂપ જ દેખાયા કરે છે. આપણે નામ રૂપથી પર શું છે તો ખબર નથી. તો જે સામે દેખાય છે એને આપણે એનો પ્રભાવ માની લઈએ છીએ ને એને મળવાની, એમાં મળી જાય તો મને કંઈક પ્રાપ્ત થઈ જાય, હું સુખી થઈ જાઉં ને આનંદ મજા ને આ બધું એ માટે આપણે વિષયોને દોડીએ. પણ સમજાય જ્યારે કે એ વિષયોનો જે કંઈ પ્રભાવ દેખાય છે એ કોઈ વિષયનો પ્રભાવ નથી. એ વિષય જે કંઈ પદાર્થ વસ્તુ છે એની અંદર રહેલું જે ચૈતન્ય છે, પરમાત્મા તત્વ છે, એના પ્રભાવને લીધે પ્રભાવવાળા દેખાય છે, એનો પોતાનો કોઈ પ્રભાવ નથી. ચંદ્ર સૂર્ય આ જગતમાં જે કંઈ બધું છે આપણે પ્રભાવ પાડે છે આપણા મન ઉપર, તો એ બધાની અંદર પ્રભાવ વાસ્તવિક પરમ તત્વનો છે. આપણે એ વસ્તુને એટલું મહત્વ આપીએ અને એ વસ્તુને પ્રાપ્ત કરવામાં આપણું જન્મ અને ગયા હજી ન સમજાય ત્યાં સુધી દોડીએ. પણ થોડું જો સમજાય કે ભાઈ આનો પ્રભાવ પરમાત્માને લીધે છે, તો પરમાત્મા પ્રાપ્ત થઈ જાય તો આ બધાનું જે પ્રભાવ છે એ બીજો સીધો મળી જાય, અને એમાં તો મળતો નથી એક. તો આપણે એની પાછળ તો ઘણું મથામણ કરી પછી ત્યાં એક આપણો અનુભવ છે પાછો. શાસ્ત્રો ને મહાપુરુષો તો ઘણી વાર કે છે પોકારી એમાં સમય બગાડવામાં એમાં નથી ને. એક માણસ કહેતો એમાં જો ભરોમાં આવી જાય તો આપણો સમય કેટલો બચી જાય. કોઈ ક્યાં જઈએ હોય કે ભાઈ ત્યાં જવા જવું નથી, હું જઈ આવ્યો. હા, એટલે કોઈ જાણ્યું હોય તો આપણે એમાં જો શ્રદ્ધા બેસી જાય તો આપણે એ જવામાં અખતરા કરવામાં તકરા અટવાઈ જાય તો આપણું થોડા આયુષ્ય ટૂંકું છે એ પણ પૂર્ણ થઈ જાય અખતરા કરવામાં. એના કરતાં કોઈ અનુભવીનો આપણે એના શબ્દો વાણીમાં ભરોસો રાખીએ અને એને અનુસરીએ તો આપણો સમય ખોટો બગડે નહીં. તો ગુરુનું કામ એ જ છે ને કે મહાપુરુષો સાધુ સંતો
એમણે પોતે અનુભવ કરી લીધો. તો એના શબ્દોને આપણે શ્રદ્ધા રાખવી, એ જ વિશ્વાસ, એને જ તો શ્રદ્ધા કીધી શાસ્ત્રમાં. વિવેક ચોડામણીમાં આવે જ ને, સટ સંપત્તિમાં આવે છે, સમદમ શ્રદ્ધા સમાધાન ઉપરતિ તિતિક્ષા. તો શ્રદ્ધાની વ્યાખ્યા જે કરી છે, શાસ્ત્રના વચન ગુરુ વચનમાં વિશ્વાસ રાખો. સંશય રહિત વિશ્વાસી શ્રદ્ધા. સંશય નહીં, સંશય હોય ત્યાં સુધી શ્રદ્ધા નથી. વિશ્વાસ આપણે કહીએ પણ ભેગી ભેગી સંશય રહેતો હોય તો એ શ્રદ્ધા નહીં. એટલે સંશય રહિત વિશ્વાસ એ શ્રદ્ધા. તો એટલે અહીંયા શાસ્ત્રોએ શ્રદ્ધાને પણ એટલું મહત્વ. શ્રદ્ધા એટલે માનવું. હકીકતમાં માનવાથી જ થાય બધું. જેવું આપણે માનીએ એવું થાય. આ મનનો પ્રભાવ કયો, મનનો સ્વભાવ કયો. એટલે માનવાનું હંમેશા મનથી હોય. કંઈ પણ માનીએ ને એ મનથી માનવાનું હોય. તો માનવામાં જ તો આપણે આ બંધાણા છે. આપણે કંઈક માની લીધું કે હું શરીર છું, હું ફલાણો ભાઈ દીકરો ભાઈ, આ એક આપણી માન્યતા. વાસ્તવિકતામાં તેવું કંઈ છે નહીં, પણ આપણે તો એવું માની લીધું. કારણ કે એક તો અનંત જન્મ સંસ્કાર, ને પાછા જન્મથી આપણે તો એ જ ખોડે ને. નામ કયું વિધિ કરે, હવે તારું નામ આ, હવે કાયમ બધા એ નામથી બોલાય. પછી ધીરે ધીરે શીખવાડા તારા બાપા ને આપણે બધા હગા ને આપણી જાતિ ને આપણો દેશ ને આપણો ધર્મ ને પછી એ બધું ધીરે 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 કરતા દ્રઢ થઈ ગયું. આ બધી માન્યતાઓ જ છે. પણ એટલે તો કીધું મનથી બંધાણા છે, એટલે કે માનવાથી બંધાણા છે. હકીકતમાં આપણે કોઈ સંબંધ નાતો થતો નથી. વિષય જગત આખું 3 ગુણનો છે. 3 ગુણનું જે કંઈ રચના છે એ સંસાર કે એમાં ચેતનનો કોઈ એને નાતો થતો નથી. કારણ કે આપણું સ્વરૂપથી ચેતન છે. આ 3 ગુણનું જે સર્જન છે, સંસાર જગત જે કહીએ, એ બધું જળ છે અને અચેતન છે. તો ચેતન અચેતનના એકદમ વિરોધાભાસી છે. એટલે કોઈ જાતનો સંબંધ થતો નથી. એટલે કીધું માનવાથી બંધાણા અને માનવાથી જ છૂટવાનું છે. તો શું માનવાનું? તો કે જે કંઈ મહાપુરુષો અનુભવ લે એના શબ્દો માનીએ, એમાં શ્રદ્ધા રાખીએ. માનવાથી જાણવાનું થાય. આ સિદ્ધાંત છે શાસ્ત્રનો. દ્રઢપણે માનો તો એનું જ્ઞાન થાય. અને જ્ઞાન માર્ગ એમ કે જાણવાથી માનવાનું થાય. 2 સિદ્ધાંત ભક્તિના અને જ્ઞાન માર્ગના થોડા જુદા જુદા સિદ્ધાંત. ભક્તિમાં માન્યતાને વધારે પ્રધાન આપ્યું, માનવું. આ બધું ભગવાન જ છે. ત્યારે એ ભાવ પ્રધાન થોડા એને ભક્તિ અનુકૂળતા. જ્ઞાન પ્રધાન તર્ક પ્રધાન છે એને એ માને નહીં. માને પછી પેલા જાણવાને પ્રાધાન્ય આપે કે હું ભાઈ જાણ્યા આવીને એમને એમ ન માની, હું કઈ અંધશ્રદ્ધાળુ નથી. આપણે કહે ને એમ કોઈ કહે ને માની લઈએ નહીં. તો જેમ જેમ એ જાણતો જાય એમ માનતો જાય. એને શરૂઆત જ પેલા જાણવાથી થાય. થોડું થોડું જણાય તો થોડું માનવામાં તો આવે ને, એમ આગળ વધતો જાય. અને ભક્તિમાં માનવાથી થાય. એ દ્રઢપણે માને તો ધીરે ધીરે એને જાણવાનું મળે. જાણવાનું મળે એટલે માનવાનું વધતું જાય. એમ ક્રમે ક્રમે વધતા જાય. જાણવાથી માનવાનું, માનવાથી જાણવાનું, આ 2 એકબીજાના પૂરક છે. જેમ જેમ જાણતા જાય એમ એમ માનવું પડે ને. કારણ કે જાણ્યા પછી તો માનીએ ને, કોઈ ન માનવાનો કોઈ પ્રશ્ન નથી. પછી સંશય રહેતો નથી જાણી લીધા પછી. તો આ રીતે ધીરે ધીરે 2 વસ્તુનું જાણવાનું માનવાનું પ્રાધાન્ય છે. એટલે કે આપણે માનવાથી જ બંધાણા. તો ગુરુ જે મહાપુરુષો અનુભવ થઈ ગયો છે એના વચનોમાં આપણે વિશ્વાસ રાખીને એ પ્રમાણે કરીએ તો સરળ થઈ જાય. એમ એકલા એકલા મથવામાં તો આપણો કંઈક જન્મો વયા ગયા ને. ક્યારેક કોઈ એવો અધિકારી હોય ને કે જેને પૂર્વજન્મમાં બધું કરીને બેઠો, થોડુંક જ છે, પછી એને કદાચ દેહધારી ગુરુ ન હોય તો ચાલે. એટલે એવું પણ સામાન્ય નિયમ તો એ છે કે તમારે દેહધારી ગુરુની જરૂર પડે. સામાન્ય. પછી અપવાદરૂપ હોય એ જુદી વાત છે. એ કંઈક થોડું અધૂરું હોય ને આવ્યા હોય તો પછી એને એ ધ્યાન ને આ તે બધા સંસ્કારો લઈને આવ્યા તો એને પછી સીધા અંતર્મુખ થઈ શકતા હોય. બાહ્ય ગુરુનું કામ એ એટલે તમને અંતર્મુખ બનાવે. આપણે બહાર ફાંફા મારીએ ને એ કે ભાઈ બહાર કઈ નથી તો અંદર છે. તો એ એના સતત એના શબ્દો, એની વાણી, એના સાનિધ્યથી આપણે ધીરે ધીરે આપણી બહિર્મુખ છે એ આપણી દ્રષ્ટિ વિષય તરફ છે એ પાછી વળીને પોતા તરફ કેન્દ્રિત કરવું, એ જ અંતર્મુખતા છે, એ જ સાધના છે. તો એમાં જરૂર તો પડે જ. તો અહીંયા ભગવાન હવે એને પોતાને કે આ બધું પહેલા તો એમ કીધું કે આ બધામાં પરમાત્મા છે, આ પરમાત્માનો પ્રભાવ છે, આ બધે જે કંઈ થઈ રહ્યું એમાં એની સત્તાથી થઈ રહ્યું એમ કહીને પછી કે એ બધું પોતે જ, એટલે કે હું જ એ છું. કારણ કે અર્જુનને
વર્ણન કરે ત્યાં આપણે આવે ને કે પરમાત્મા કોઈક બીજા છે, તો પછી વર્ણન કરવા કે હું જ છું તો એ મોટી વાત થઈ ગઈ. અર્જુનને કે ભાઈ હું છું, તું મને કૃષ્ણને ભગવાન માનતો હોય મિત્ર, પણ એ જે પ્રભાવ જેનો છે ને એ હું પોતે છું. તો આ વિશેષતા છે કે પોતે છે તો જ એનામાં શ્રદ્ધા બે નથી. અત્યાર સુધી તો આપણે થાય કે પરમાત્મા કોઈક બીજો છે, કહેવા વાળો તો ઠીક છે વાતો કરે છે, પણ એ કહેવા વાળો કે એ પોતે હું જ છું, એ પરમ તત્વ સત્તારૂપી હું છું. અહીંયા હું એટલે કૃષ્ણ નહીં માનવાનો, એ તો વાણી વ્યક્ત થઈ રહી છે. કૃષ્ણ એ માધ્યમ છે, એ પરમ તત્વ જ કૃષ્ણ દ્વારા વ્યક્ત થઈ રહ્યું. હા, અને પરમ તત્વ રૂપ આપણે બધા છીએ, એટલે કૃષ્ણ એમ કે હું છું તેમાં કઈ ખોટું નથી, પણ એ દેહ નહીં. કૃષ્ણનો પણ ગમે એ હોય તો દેહ તો આખરે પ્રકૃતિનો જ બનેલો હોય ને. હા, પછી દિવ્ય દેહ હોય કે ગમે તે દેહ હોય, દેહ માત્ર પ્રકૃતિના 3 ગુણો બનેલો હોય, એટલે દેહ નથી. પણ એ એવા અધિકારી કંઈક જીવ હોય ને એના દ્વારા એ પૂર્ણ રીતે પ્રગટ થાય. પરમ તત્વ પૂર્ણ રૂપે પ્રગટ થયું, કારણ કે એવું એનું વ્યક્તિત્વ હોય, પૂર્ણ શુદ્ધિ હોય, આ તે એવા મહાપુરુષો થાય ત્યારે એને દ્વારા એ જે નિરાકાર છે એ વાણી દ્વારા માધ્યમથી પ્રગટ થાય છે. એટલે આપણે સમજાય તો પછી સંશય ના કે કૃષ્ણ પોતાને ભગવાન માને. ઘણા કે કૃષ્ણને હું તો ના માનું કે આશ્વિનભાઈ ઘરે જ એકવાર હું બેઠો, તમે કઈ કામમાં હતા, કોઈ ભાઈ આવ્યા, મારે હું રૂમમાં બેઠો, બાજુમાં બેઠો, આમ કર્યું, હું તો બેઠો હતો. બાપુ કે હું ભગવાનને માનવું પડી કે રામને માનવું હોય કે કૃષ્ણને હું ના માનવું કે. એટલે એને ચાલુ કરી એટલે મને ખબર પડી ગઈ કે ભાઈ એને તો સારું રામને માનો, આપણે કાં કોઈ કહે કે કૃષ્ણને માનો, કૃષ્ણ કહે તમને કે મને માનો, તો પણ આમાં કૃષ્ણને માનવા કેમ કે હું એટલે જ કહું કે બેટા આપણે શું કામ માનવા જોઈએ, તમને કોઈ ફરજ નથી પાડતો. રામ કે બરાબર પડે, કૃષ્ણ જો નહીં કે જીવન આપણે તો એ બોલવા વાળાને પકડીએ છીએ તો બોલવા વાળો માધ્યમ છે. એ વાણી શબ્દો તો શબ્દો છે, એ તો 3 ગુણમાં આવે, એ પણ બધું, પણ તત્વ એ માધ્યમ દ્વારા પ્રગટ થઈ રહ્યું બસ. એટલે વાસ્તવિક કૃષ્ણ પણ એ તત્વ છે, આ દેહ નહીં. એમ મહાપુરુષો બોલે ત્યારે એ તત્વ એ માધ્યમ, દેહ તો માધ્યમ છે, પણ એ બોલી રહ્યો છે એ મહાપુરુષનું એ વાસ્તવિક સ્વરૂપ છે. ગુરુ એ છે, ગુરુનો દેહ પણ એનું માધ્યમ છે, પણ એ તત્વ એમાં પૂર્ણ રૂપે પ્રગટ થયેલું છે, એટલે એ વાણીને જે પૂર્ણ રીતે એ માધ્યમ બનીને બહાર આવે. માધ્યમ આપણે બધા બનીએ, પણ આપણે માધ્યમમાં આમાં ગડબડ હોય ને એટલે પૂરી રીતે કે માઇક બરાબર ન હોય તો ચોખ્ખો અવાજ આવે ને કઈ સંભળાય નહીં. તો એ બધું પૂર્ણ શુદ્ધિ વાળા અનુભૂતિ હોય ને દેહ એવા હોય કે એના દ્વારા પૂર્ણ પ્રગટ થાય. એટલે તત્વરૂપે જ્ઞાનથી મહાપુરુષો સમાન જ હોય, પણ જેવું જેનું શરીર દેહ માધ્યમ એ પ્રમાણે એના દ્વારા અભિવ્યક્તિ થઈ હોય પરમ તત્વની. એટલે બાહ્ય રીતે આપણે લાગે કે આ મોટા સંત ને કોઈ નાના સંત ને કોઈ આવું ને આ મોટા ભગવાન ને આ ભગવાન ને એવું બધું આપણે ઘણી વાર માધ્યમના દોષ જોઈને આપણે તત્વમાં દોષ દેખાય. ને માધ્યમ તો કાંઈ કંઈ સંપૂર્ણ શુદ્ધ ન હોય, દેહ છે પ્રકૃતિમાં તો કંઈ ને કંઈ દોષ દેખાય. એટલે અહીંયા ભગવાન એ બતાવે કે એ જાણવા યોગ્ય તત્વ પોતે જ છે. અહીંયા જ્ઞાનની રીતે જો આપણે માનવું હોય તો પોતાના આત્માને માનવાનું. અહીંયા પોતે એટલે હું આત્મા છું, એ પરમાત્મા એટલે પછી પાછા આપણે એવું નહીં માનવાનું કે પરમાત્મા પોતે છે, હું નહીં. અહીંયા આપણે તો સાધક કંઈક માને કે પરમાત્મા રૂપ પોતે હું જ છું આત્મા રૂપે. કારણ કે એ તો કે સર્વ હૃદયમાં બેઠો, તો કઈ બેહવાવાળો કઈ જુદો છે આપણાથી? એ બેહવાવાળો છે એ તો આપણે હું જેને કહીએ એ તો એ છે. એટલે તો કે આત્મા પરમાત્મા એક છે. બે હોય તો બરાબર કે એ બેઠા ને આપણે જુદા ને બેઠો અંદર એ બીજો બેઠોય નથી. કોઈ હૃદય એટલે આવડું નથી ને આ જગ્યા કરીને કોઈ વસ્તુ પડી છે એવું નથી. હૃદય એટલે પોતાનો આત્મા જ, અને આત્મા એ પરમાત્મા જ આત્મા રૂપે સર્વની અંદર છે. એટલે આત્મા સ્વ પરમાત્મા એટલે આપણે કે આત્મા ને પરમાત્મા બે નથી. જીવ શિવ એક છે, જીવ બ્રહ્મ છે, બ્રહ્મ ને જીવ બે અલગ નથી. જીવ તો એક પોતાને દેહ ભાવથી હું અજ્ઞાનવશ પોતાને દેહ માને છે, એ જે મિથ્યા અહંકાર છે એ જીવ છે. વાસ્તવિકતા એનું સ્વરૂપ તો પરમ તત્વ જ છે, એમાં તો કોઈ ભેદ નથી. બ્રહ્મમાં તો પછી ભેદ નથી. જેને પોતાને બોધ થઈ ગયો એ બ્રહ્મરૂપ થઈ ગયા, એમાં પછી ઊંચ નીચ ન હોય કે આ મોટો નાનો એવું ન હોય. જ્ઞાન તો એક જ છે. એટલે એ કહે કે એ હું જ છું.
જ્ઞાનની રીતે આપણે માનવાનું કે હમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, આ દેહ હું નથી, શરીર આ હું નથી, એને તો હું જાણું ને, શરીરને જાણું, મનને જાણું, બુદ્ધિમાં સંકલ્પ વિકલ્પ નિશ્ચય થાય તો એને હું જાણું, આ અહંકાર એટલે કરતા ભાવ તો આ ક્રિયા થઈ રહી એને હું જાણું. તો એ જાણવા વાળો સર્વને જાણી રહ્યો ને એને પછી જાણવા વાળો કોઈ નથી, એ અંતિમ જાણવા વાળો છે, એટલે એને સાક્ષી કીધો કે એના દ્વારા બધું પ્રકાશિત થઈ રહ્યું. જાણવું એટલે આ છે એમ નહીં કે એની ઉપસ્થિતિમાં આ બધું જણાઈ રહ્યું છે બસ. એટલે એને સાક્ષી કહેવાનો અર્થ જ આ છે કે એ એનાથી ભિન્ન રહીને જાણે છે. એ પોતે બધાને પ્રકાશિત કરે આ ત્રણ ગુણનું જગતને, પણ એ ગુણાતીત નિર્ગુણ, એ ભિન્ન રહે છે, અસ્પર્શરીય છે, એની કારણે નાતો નથી, એટલે આપણે સાક્ષી શબ્દ વાપર્યો. એટલે કીધું સાક્ષી એ આપણું સ્વરૂપ જ છે, અને સાક્ષીને જાણી લેવું એ જ અંતિમ લક્ષ્ય છે. પછી સાક્ષીનો કોઈ બીજો સાક્ષી નથી. સાક્ષી કોઈ બીજા દ્વારા ન જણાય, પોતે જ પોતાને જાણે છે. એટલે તો કીધું ચેતન કોને કહેવાય તો કે અન્યને પણ જાણે એટલે કે પ્રકાશિત કરે, અને પોતાને સ્વયં પ્રકાશિત કરે, પોતે જ પોતાને પ્રકાશિત કરે. એને કોઈ બીજો તો પ્રકાશિત કરી શકે નહીં, કારણ કે બીજો કોઈ છે નહીં પ્રકાશિત, એક જ તો છે પ્રકાશ કરનારો. આ મન બુદ્ધિમાં તો પ્રકાશ એનો દેખાય છે, એમાં તો પોતાનો સ્વયં પ્રકાશ તો કોઈને છે ને, સૂર્ય ચંદ્ર આ બધા એ આત્માના પ્રકાશથી પ્રકાશિત થઈ રહ્યા. કોઈનો પોતાનો કોઈ સ્વયં પ્રકાશ નથી, બધા પર પ્રકાશિત. જગતની દરેક વસ્તુમાં કંઈ દેખાતો હોય પ્રકાશ તો એ પર પ્રકાશ એટલે કે આત્મ ચૈતન્યનો પ્રકાશ છે. અને ચૈતન્યનો પ્રકાશ આ દેખાય એવું નહીં, જ્ઞાન રૂપ છે. આપણે કંઈક ઘણી વાર કોઈકને થોડોક પ્રકાશ દેખાય કે ભગવાનના દર્શન થઈ ગયા, મને ભગવાન દેખાય એવું નથી. એ પ્રકાશ દેખાય એને પણ જે જાણી રહ્યો છે, અને પ્રકાશનો અભાવને અંધારાને પણ જે જાણી રહ્યો છે, એ જ્ઞાનરૂપ ચૈતન્ય પ્રકાશ છે. એટલે આપણે આ પ્રકાશ કે ક્યારેક અંદર કદાચ દેખાય પ્રકાશ, તો એ પ્રકાશ નથી. એ દેખાય ત્યારે જાણવું કે એને કોણ જાણી રહ્યું. આ જે પ્રકાશ દેખાય ગમે એવા દિવ્ય સામે રૂપ દર્શન અનુભવ આવે, પણ એને કોણ જાણી રહ્યું, એના તરફ લક્ષ્યો છે. જ્યાં જાણવા મળે એને છોડતા છે, એ જ નેતિનો જ્ઞાનનો સિદ્ધાંત છે. એના તરફ લક્ષ્ય ના આપો, પછી તરત પાછું વાળીને પોતા ઉપર લક્ષ્ય આપો, અને એને હુંને જાણવાનો પ્રયાસ સતત કર્યા કરો. અને જણાય પછી હુંમાં સ્થિતિ કરીને રહેવું એ જ સ્થિરતા છે. પછી ધીરે ધીરે દૃઢ થતું જાય, પછી તો સહજ સ્થિતિ છે. પણ અભ્યાસ દરમિયાન આ રીતે આ જે દેખાતો એને છોડો, અને તરત એ જ વિચાર કરો કે આ સામે જણાય પણ હું એને જાણવા વાળો. પાછા આપણે કહેતા ને કે આ મને જણાય તો એ હું કોણ, જાણવા વાળો કોણ. એ ખોજ છે, આત્મવિચાર આ છે, સ્વયંની ખોજ, સેલ્ફ ઇન્ક્વાયરી. રમણ તો આને જ કહે કે બસ એ હું કોણ. સંશય કરે તો એ સંશય કરનારો કોણ, પ્રશ્ન ઊભો થાય તો કે પ્રશ્ન કરનારો કોણ. તો એ કોણ એટલે બોલવાનો નથી, પણ આ એક ખોજ છે એ રીતે. અને એ જ્યારે વિચારતા જશો ત્યારે મૂળ જ્યાંથી આ વિચાર ને સંશયો ને જે બધું ઉઠી રહ્યું ને, એ મૂળમાં જવાની આ રીત છે. એ મૂળ તો પોતે જ છે સ્વયં. ત્યારે એ મૂળનો જેવો સ્પર્શ થશે ત્યારે આ જે માનેલો હું છે, સંશય કરવા વાળો ને વિચાર કરવા વાળો, એ અહંકાર છે, મિથ્યા હું. તો એ મિથ્યા હું પણ આનો નિવૃત્તિ થઈ જાય બસ. વાસ્તવિક હુંનો સ્પર્શ થતા પ્રશ્ન કરવા વાળો નહીં રહે. પછી જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી પ્રશ્ન ઊભા કર્યા કરે છે, એ જ કરે છે. મન કયો અહંકાર, અંતઃકરણ જે કંઈ તાદાત્મ્ય કરીને રહેનારો જે ચિદાભાસ છે એ પ્રશ્ન કરે. તો પ્રશ્ન આ રીતે કરવાથી ધીરે ધીરે પ્રશ્ન કરવા વાળું નહીં રહે. જવાબ મળી એવી અપેક્ષા ન રાખી, હું પ્રશ્ન કરી લે અંદરથી ભગવાન કહે કે તું કોણ છે, એવું કંઈ નથી. અહીંયા પ્રશ્ન કરવાનો નથી, પણ આ એક જાતની આંતરિક ખોજ છે કે આપણને અનુભવ તો થઈ રહ્યો કે હું છું. તો પછી આ બધા ન હોય તો હું કોણ હોય? તો અંતિમ તો આ બધા ન હોય તો અંતે તો જે હોય એ જ હોય. અને ત્યાં પહોંચ્યા પછી તો એ અનુભવ થાય કે હું આ છું ધીરે ધીરે. તો આ રીતે અંતર્મુખ થઈને આપણે પોતાના સ્વરૂપને, પોતાને હુંને આવી રીતે જાણવાનું છે. એટલે અહીંયા ભગવાન કહે કે એ બધું હું છું. તો આપણે થોડો એના ઉપર ચર્ચા કરીએ કે સઘળા પ્રાણીઓના હૃદયમાં સમ્યક રીતે સ્થિત છું. સમ્યક રીતે તો સરખી રીતે, ક્યાંય કોઈ ઓછો કે કોઈનામાં વધારે છે કે એવું કાંઈ નથી. હા, એ બ્રહ્માજી હોય કે એક નાનું જંતુ હોય, બધાની અંદર એ જે ચેતના છે એ તો સરખી રીતે છે. આની કોઈ ચેતનામાં કોઈ ફેર નથી. બાહ્ય ફેર તો દેહના છે, પ્રકૃતિના ભેદ છે, ચેતનામાં કોઈ ભેદ નથી. એટલે કે સમ્યક રીતે સ્થિત હું છું. એટલે જ્ઞાનની રીતે કેવું હોય તો કે આપણે જ આ બધું આ જગત આપણી અંદર કલ્પાયેલું છે,
અને આપણી કલ્પનાથી આપણને જગત દેખાય તો સર્વ આપણી અંદર જ છે. એટલે સર્વ આપણી અંદર છે ને આપણે સર્વની અંદર છે, ચેતના રૂપે. અહીંયા હું એટલે તો તાત્પર્ય થયું કે સઘળા પ્રાણી પદાર્થ પરમાત્માની સત્તાથી સત્તાવાળા થઈ રહ્યા છે. પરમાત્માથી અલગ કોઈની પણ સ્વતંત્ર સત્તા નથી. સત્તા એટલે હોવું, બધાયનું હોવું એ અસ્તિત્વ પરમાત્માના અસ્તિત્વને લીધે આ છે. એનું હોવું પોતાનું અલગ કોઈ હોવું નથી. ના સતો વિદ્યતે ભાવો ન અભાવો વિદ્યતે સત. સતનો કદી અભાવ ન હોય, સતમાં કદી આ ન હોય એમ ન કહે કાંઈ. અને અસતનો કોઈ દી ભાવ ન, એટલે કે અસતને કોઈ દી એ છે એમ ન કહેવાય. દેખાય ભલે તો એનું કોઈ અસ્તિત્વ નથી. પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ હોય તો આપણે એમ કહી શકાય કે એનું એ સત્ય છે. એટલે તો કીધું એની સત્તા નથી. સત્તા નથી એટલે વાસ્તવિક પોતે સ્વતંત્ર રીતે અસ્તિત્વ નથી ધરાવતા. સ્વતંત્ર રીતે અસ્તિત્વ એક જ આત્મા, ચૈતન્ય, પરમાત્મા, બ્રહ્મ, જેને આપણે કહીએ એ સત્તાવાળું છે. આ બધા એને લીધે આપણે એનું અસ્તિત્વ જણાઈ રહ્યું છે. અને વિચાર કરીએ તો એનું અસ્તિત્વ છે નહીં, ભલે દેખાય પણ વાસ્તવિકતામાં ક્યાં છે? જો હજી તો વિચાર કરી લે એક્શનમાં તે બદલાઈ જાય તો એને કેમ કેવું કે આ છે એમ એને નથી કહેવાય. છે તો આત્માને જ કહેવાય એમ છે એટલે હું આત્મા જ. એટલે કીધું કે દરેક પોતપોતાને હું કહે ને અન્યને તું કહે, તો આ હું એક જ છે, સામાન્ય છે બધાયમાં. આ તું છે એ અન્ય છે, એટલે કે અન્ય છે એ મિથ્યા છે અને હું તો સામાન્ય બધાયમાં એક જ છે. એટલે તો બધા પોતપોતાને હું કહે અને અન્યને તું કહે. તો હુંનો વિષય એક જ છે, તુંનો એટલે ઈદમના વિષય અનેક છે, અહમનો વિષય તો એક જ છે. એટલે કે અહમ એક જ છે સર્વની અંદર. એ ખાલી અહમ કયો તો એ આત્મવાચક છે. હા, આ તો અહમ ફલાણાભાઈ ઢીકડાભાઈ એમ કહીએ તો પછી એ ભ્રમ ઉભો થઈ જાય. બાકી વાસ્તવિક ખાલી હું કયો તો એ આત્માનો જ અનુભૂતિ, આત્માની જ અનુભવ છે. આત્માને લીધે જ હું પણ આનો ભાવ ઉભો થાય. તરત હું કયો એટલે તરત એની જ અનુભૂતિ થાય તરત. એટલે વાસ્તવિક હું આટલો જ ફેરફાર કરો કે હું શરીર નહીં ને હું બ્રહ્મ કે આત્મા. એ બોલવાની વાત નથી, પણ અનુભૂતિની વાત છે. આ મૂળ ટૂંકામાં અનુભૂતિ વાચક છે એ શબ્દ. હા, રમણ મળશે તો ઓમકાર કરતા હું ને વધારે માટે ખાલી હું કર્યા કરું કે મંત્ર બની જાય તમારા. એટલે અનુભૂતિ સ્મરણ આ બધા મંત્ર છે. એમ ખાલી અહમ હું કરો તો એ પણ એક મંત્ર જ છે. એ તમને હું તરફ લઈ જશે. જ્યાંથી ઉઠે છે ભાવ હુંનો, એ તરફ લઈ જશે. પ્રકાશના અભાવ અંધકારમાં કોઈ વસ્તુ દેખાતી નથી. આંખોથી કોઈ વસ્તુને દેખતા પહેલા પ્રકાશ દેખાય છે, તે પછી વસ્તુ દેખાય છે. અર્થાત દરેક વસ્તુ પ્રકાશની અંતર્ગત જ દેખાય છે, પરંતુ આપણી દ્રષ્ટિ પ્રકાશ પર ન જતા પ્રકાશિત થવાવાળી વસ્તુ પર જાય છે. પ્રકાશ શેનાથી થઈ રહ્યો? આ બધું આપણે કે દેખાય જ મને, કોની સત્તાથી દેખાય એ બાજુ ધ્યાન નથી. એના પ્રકાશ કયો કે સત્તા કયો કે ચેતનને લીધે આ દેખાઈ રહ્યું છે. તો જે દેખાઈ રહ્યું એ તરફ જ આપણું લક્ષ્ય છે. શેને કારણે આ દેખાઈ રહ્યું એ તરફ લક્ષ્ય નથી. તો કોઈ પણ વસ્તુ દેખાય એ પહેલા જે દેખાવાળી સત્તા છે એ પહેલા હોય, પછી જ આ દેખાવાનું થાય. કે વસ્તુના દેખતા પહેલા પ્રકાશ દેખાય છે. એટલે કે પહેલા આપણને જોજો કઈ સ્મૃતિ થાય તો હું છું એ ભાવ પહેલા જાગે, પછી આ અન્ય તરફ આપણે ધ્યાન થાય છે. એટલે એ વાસ્તવિક પ્રકાશ છે એ નિત્ય છે. એટલે એનો અનુભવ થાય જ છે પહેલા. આ અનુભવ તો પછી થાય. એ હોય તો આનો અનુભવ થાય ને. તો આની ઉપસ્થિતિ આના પહેલા છે, આને આ પછી આવ્યા કહેવાય. તો આરંભમાં એટલે કે આરંભમાં તો પરમાત્મા એક જ હોય. આ બધું તો એમાંથી પ્રગટ થયું. કારણ તો એક જ હોય. કારણ સૌથી પહેલા હોય, એમાંથી કાર્ય તો ઉત્પન્ન થાય. તો આપણે કાર્ય તરફ આપણું ધ્યાન છે, કારણ તરફ ધ્યાન નથી. જેમાંથી આ પ્રગટ થાય, જેને દ્વારા જણાઈ રહ્યું છે એ તરફ લક્ષ્ય નથી. તો એ જ બસ બહિર્મુખતા એ જ સંસાર છે. સામે દેખાય એના તરફ ચિંતન મનન, એની જ પાછળ આપણું જીવન ને એના સંસ્કાર ને એ મેળવવાનું ને એની પાછળ દોડવાનું, જીવન સતત આમાં જ વ્યસ્ત રહીએ છીએ ને એવી રીતે આપણે પછી એના સંસ્કાર પડીને એમાં વધારે આપણે એમાં ગૂંચવાયા કરીએ. તો એ તરફથી પાછું મન કયો, ધ્યાન કયો, આપણી જે વૃત્તિ વિષયો તરફ છે એ વૃત્તિને પોતા તરફ વાળવાની છે. પોતા તરફ વાળીને ત્યારે એ વૃત્તિ ધીરે ધીરે નથી કે આત્માકાર બ્રહ્માકાર થાય ને વૃત્તિ વિરામ પામી જાય. આત્માકાર થાય તો આત્મા અને બ્રહ્મ તો અનંત છે.
એ વૃત્તિ જ્યારે એમાં વિષય એને કરીએ ને ત્યારે પોતે જ નિવૃત્ત થઈ જાય. એ શૂન્ય કયો કે આત્મા કયો પરમાત્મા, એ વૃત્તિ એને વિષય કરવા માંડશે એટલે ધીરે ધીરે વૃત્તિ જ વિરામ પાડીએ. વૃત્તિ બ્રહ્માકાર થવી એટલે અનંત થવી, અનંત થયો તો પછી વૃત્તિ જ ન રહી, વૃત્તિ ન રહી. એટલે આપણે કે સુરતા શૂન્યમાં જઈ ચડી વૃત્તિ પામી વિરામ, શબ્દો મહાપુરુષોનો છે. તો બસ પોતા તરફ વળવાની વાત છે. આપણી દ્રષ્ટિ પ્રકાશ પર ન જતા. પ્રકાશ એટલે કે આપણે પોતા તરફ ન જતા. અહીંયા પ્રકાશ પોતે જ છે એટલે કે હું જાણું છું. આ જણાય રહ્યું પણ જાણે કોઈ તો આપણે કહે ને હું જાણું, મને આ જણાય, મને આ જણાય, મને આ જણાય. તો એ હું તરફ જેના દ્વારા જણાય રહ્યું એ તરફ ધ્યાન નથી, એટલે કે પોતા તરફ ધ્યાન નથી, પણ સામે વિષયો જે બધા ઇન્દ્રિયોના છે એના તરફ જ ધ્યાન છે. અને સામાન્ય રીતે તો બસ આપણું જીવન આમાં જાય તો આપણે ભાગશાળી તે કંઈક સમજાણું બેઠા સમજવા એ પણ મોટી કૃપા કહેવાય ભગવાન. નહીતર સામાન્ય રીતે આ તો આમાંથી બહુ છટકવું અઘરું છે. કોઈને એ વિચારને તો ટાઈમ નથી, અને કોઈ કહે તો સાંભળવાનો ટાઈમ નથી કોઈને. કંટાળો જ આવે ને, કારણ કે એને તો એમ છે કે આ જ વસ્તુ મહત્વની છે, પછી આ તો એના માટે નકામું છે બધું. આપણે વાતું કરીએ તો એમ કહેવાય કે આ બધા બેઠા નવરી બજાર, કઈ કામ નથી બધા અદમ લઈને બેઠા આવી ગયા કઈ. એટલે જેનો વિષય એમાં જ એને રુચિ હોય ને, એટલે એનો કોઈ દોષ નથી, પણ ટૂંકામાં આ પ્રભાવ આવો છે ભાઈ એનો, અને એમાં તે અઘરું પડે એમ છે. આપણે જે કહીએ કંઈક ઈશ્વરની કૃપા કૃપા અને કંઈક આપણે કંઈક પુણ્ય હશે કંઈ જીવનમાં એ પ્રમાણ. બીજું તો આપણે કંઈ ખબર નથી, પણ કર્યા હોય તો જ એમ શાસ્ત્ર કે પુણ્યનો ઉદય થાય તો જ કૃપાને ગ્રહણ કરવાનો કંઈક આપણામાં થોડો અધિકાર આવે, એ તરફ આપણું ધ્યાન જાય, એનું મહત્વ સમજાય, એનું ચિંતન મનન થાય, એ તરફ દ્રષ્ટિ જાય. અને દ્રષ્ટિ જાય તો એ તો ભાઈ સ્વયં પ્રકાશ છે, એને ક્યાં પ્રકાશિત કરવાની જરૂર છે? સૂર્ય તરફ ખાલી આંખ મેળવવાની આમ કરવાની જરૂર છે ભાઈ. એમ આત્મા તરફ આપણે જયારે વળશું ત્યારે એ કોઈ શોધવાની જરૂર નથી, એ તરફ વળ્યા એટલે એ અનુભવ કરાવશે. એને પોતે જ છે પાછો, એટલે પોતે જ પોતાનો અનુભવ થાય. સૂર્યને કઈ પ્રકાશ કરવો પડે કે આજો સૂર્ય, ખાલી એ બાજુ મોટું કરવાની જરૂર છે. એમ આપણે આ દ્રષ્ટિ એ તરફ વાળીને પોતા તરફ વાળવી. આત્મવિચાર એને જ કીધો, હું કોણ, પોતે કોણ, પોતાનું ચિંતન મનન એ કરીએ, એને સમજીએ. અને મહાપુરુષે આપણે માટે કેટલું આપણે મૂકી ગયા, આ બધી ઘણું બધું મૂકી ગયા છે, અને અત્યારે ઉપલબ્ધ છે. નહીતર તો આપણે આ બધું ન હોય તો મથામણ અઘરું પડે. હા, આપણી પાસે સામગ્રી બધી છે. લ્યો જાત્રાએ નીકળવું હોય તો સામગ્રી બધી છે, અટકે એવું નથી, પણ આપણે નીકળવું કે આપણો સંકલ્પ કેવો છે એના પર છે. સંકલ્પ ઉપર છે. અને આપણે પેલા સમજાવવું જોઈએ કે જવા જેવું અહીંયા છે, મેળવવા જેવું આ છે, પામવા જેવું આ છે. અને અટાણા સુધી કૂચો ખાઈ એ કૂચો જ ખાઈ દો, એ સમજાઈ જાય તો એ બાજુથી વળીએ પાછા. ત્યાં સુધી તો આ મુકાય, આપણે તો બે હાથમાં લાડવા રાખવા, આને મૂકવું નથી, આ પકડીઓને મૂકવું, મુઠ્ઠી છોડવી નથી, મુઠ્ઠી વાળી જે ચણા પકડી ચણાને મૂકવા નથી, અને છૂટું થવું છે. કારણ જ ચણા છે એ તો સમજાતું નથી. એ પકડ્યા એટલે તો ઓલો ગળામાં ફસાઈ ગયા હાથ, અને ગળો ઉપડતો નથી મજા, અને પોતે એની યાર ફસાઈ ગયો. તો એ તો સમજાવવું જોઈએ કે ભાઈ ચણા ને બધું ગૌણ છે, આપણું જીવન વધારે મહત્વનું છે, મુક્તિ વધારે મહત્વની છે. મદારી પકડી જાય ને એના કરતા છૂટું વધારે આવે, ચણા ને કંઈક બીજું. પણ એ લાલચ છે કે એમાં મને સુખ છે, તો પોતાના જીવનને પણ એ દાવ પર લગાડી દે, મરી જાય તો મૂકવું નથી. હવે પકડે ત્યાં સુધી કેવી ભ્રમણા, આપણે પકડી લઈએ ને, આવે માયા પકડી લઈએ, મોત આવે તે બધું કરે બધું, તો આપણે ચણા નથી છૂટતા. છેલ્લા શ્વાસ સુધી ચણા નથી છૂટતા. ઘણા નથી કેતા હજી કે ભાઈ મારે હાવણી ગાય ખાય કે લ્યો, હાવણી કે ગાય ખાય, તમે મારી પાસે બેઠા બધા, તો છેલ્લે એને એ કઈ વિચાર ના આવ્યો, હજી ખાલી હાવણી તરફ જાય કે ખાઈ જાય, નુકસાન થાય. કારણ કે દુકાને કોણ છે, બધા બેઠા હતો. પોતાને તો એમ ન થશે આ દુકાન આ બધું વ્યૂ જવાનું છે, ક્ષણમાં હમણાં જવાની તૈયારી હાલે તો એ જ કે આનું આમ આ મૂંઢમતી આથી બીજી કઈ હોય, આ મૂંઢમતી. આ રીતે
યાવન માત્ર વસ્તુ ક્રિયા ભાવ વગેરેનું જ્ઞાન એક વિલક્ષણ અને અલુપ પ્રકાશ જ્ઞાનની અંતર્ગત થાય છે, જે બધાનો પ્રકાશક અને આધાર છે. એટલે કે બધી કોઈ વસ્તુ હોય તો એનું પણ એ ચેતના દ્વારા જ જાણે. કોઈ વસ્તુ સામે આવે તો આપણે એને જાણીએ તો એના દ્વારા જ ને, એ પ્રકાશથી જ પ્રકાશ છે કે આ વસ્તુ આ છે. પછી ક્રિયા, કોઈ પણ કંઈ ક્રિયા થઈ રહી છે આ જગતમાં, વસ્તુઓ અમુક છે એ જડ છે પણ અમુક ક્રિયા થઈ રહી છે, હાલી ચાલી રહ્યા, હરી ફરી રહ્યા, ગતિમાન છે બધું. તો એ ક્રિયાને પણ એ જાણે છે, વસ્તુને એ જાણે. પછી ભાવ જાગે આપણી અંદર, એ સારા નરસા જે કંઈ ભાવ જાગે, વિચારો આવે તો એને પણ એ જાણવાવાળો પ્રકાશક તો એક જ છે. આપણા અંદર મનમાં જે જે કંઈ સારા નરસા વિચારો આવે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા એના ભાવ જાગે, એ બધા એને આપણે ખબર તો પડે અંદર. તો એ બધું ધ્યાન નથી દેતા, કારણ કે આપણે એમ લાગે કે હું તો બરાબર છું, ધ્યાન ન દેવાનું હોય. હું તો બરાબર છું, આ જગત આવું છે ને એને સુધારવાની જરૂર છે. પણ જો આપણે સમજાય થોડુંક ધ્યાન દઈએ તો આ બધા આપણે ખબર પડવા માંડે. આપણી અંદર કેવા વિચાર આવે એ ખબર પડે, અંદર ભાવ કેવા જાગે એ ખબર પડે, બધું ખબર પડે. આપણે તે ખબર કોને પડે? કોના સત્તાથી થઈ રહ્યું? આપણે ચેતન છે એટલે આપણે ખબર પડે, અને આપણે એનાથી અલગ છે એટલે આ ખબર પડે. શરીર અને બધું એક હોત તો એને ન જાણી શકાય, એને ન જાણે. પણ એ ભિન્ન છે, જાણવા વાળું ને જાણવાનું ભિન્ન છે તો જ એ જણાય. અને જણાય એટલે ભિન્ન છે એ સાબિતી, નહીં તો જણાય નહીં. તો આ જ્ઞાનની અંતર્ગત એટલે અલુપ્ત પ્રકાશ, એટલે જે લુપ્ત ના થાય ક્યારે એવો પ્રકાશ, નિત્ય પ્રકાશ કયો, સ્વયં પ્રકાશ કયો, એ કંઈ લુપ્ત ન થાય. બાકીના બધા પ્રકાશ તો લુપ્ત થઈ જાય, એનો અંત આવે. આ જે ચેતન રૂપે પ્રકાશ છે એ ક્યારેય લુપ્ત ન થાય, એટલે એનો અંત ના આવે, નાશ ન થાય, વધે ઘટે નહીં. જે બધાનો પ્રકાશક અને આધાર છે, પ્રત્યેક વસ્તુની પહેલા જ્ઞાન એટલે કે સ્વયં પ્રકાશ પરમાત્મા તત્વ રહીએ છે, અથવા તો આત્મા રહીએ છે. આપણે જે રીતે લઈએ, ભક્તિની રીતે પરમાત્મા રહીએ એમ માની કહો કે જ્ઞાન રીતે સ્વયં પ્રકાશ આત્મા રહીએ છે. પ્રત્યેક વસ્તુની પહેલા, વસ્તુ તો પછી દેખાય ને, આત્મા છે તો વસ્તુ જણાય જ ને. તો પહેલા આત્મા છે, પછી વસ્તુ પછી આવે. ને આ સર્જન થાય ત્યારે આ બધું પહેલા એ હોય ને, બીજ હોય એમાંથી વૃક્ષ થાય ને, કારણ તો ઈશ્વર છે. આ નવો સંસાર ત્યારે એ તો છે, આ હોય ત્યારે છે, ન હોય ત્યારે છે. એટલે કે સ્વયં પ્રકાશ પરમાત્મા તત્વ એ પહેલા એ જ્ઞાન રહે છે, પછી એ જ્ઞાન દ્વારા આ બધું તો પ્રકાશિત થાય, એટલે કે જણાય છે વસ્તુઓ. આથી સંસારમાં પરમાત્માને વ્યાપ્ત કહેવા છતાં પણ વસ્તુતઃ સંસાર પછી છે અને તેનું અધિષ્ઠાન પરમાત્મા તત્વ પહેલા છે. ભલે વ્યાપ્ત એટલે સર્વમાં એ જ છે, સર્વ એનું જ રૂપ છે, છતાંય ચેતનને પ્રાથમિકતા આપી કે પહેલા એ છે, એની સત્તા છે. આ તો પછી સત્તાવાળું બધું દેખાય છે, એના દ્વારા જણાય જાતો. અર્થાત પહેલા પરમાત્મા તત્વ દેખાય, પછી સંસાર. એટલે કે પહેલા આપણે નિંદરમાંથી ઉઠીએ ત્યારે પહેલા તરત જ સભાન કોના તરફ થાય? આપણે પોતા પ્રત્યે સભાન થાય. નિંદ્રામાં જાગીએ ને, જરાક ધ્યાન થોડુંક હોશપૂર્વક આપણે હોય તો ખબર પડે. નિંદ્રા અને સ્મૃતિ થાય ત્યારે પોતે જ પોતાની સ્મૃતિ થાય, પછી આ દેહ ને આ ભાવ થાય, પછી આંખો ખુલીને આ વિષયોના અંતે બધું થાય. જાગતા આવે પોતાનું સ્મરણ થાય, પોતાનું હોવા પણ હું છું એવો અનુભવ થાય. તો એ પોતાનું જ પોતાને સ્મરણ થાય. પણ આપણે એ તરફ લક્ષ્ય નથી, ટૂંકામાં એ તરફ ધ્યાન નથી. આપણે તરફ સામે વિષયો તરફ વયા જાય છે. પછી સંસારમાં રાગ હોવાને કારણે મનુષ્યની દ્રષ્ટિ તેના પ્રકાશક પર નથી જતી. બસ આ પ્રકાશીય જે કંઈક છે એના તરફ જ સતત ધ્યાન છે. કારણ કે રાગ એમાં છે, રાગ એટલે પ્રિય લાગે. શું કામ? તો કે એ મને મળી જાય તો મજા આવે, મને સુખ મળે, મને આમ પછી આમ કરશો, પછી આમ કરશો. તો એ રાગ એ છે, આસક્તિ કે રાગ ત્યાં છે. પ્રિય લાગવું, પ્રિય કોઈ વસ્તુ ખ્યાલ આવે, આપણે કંઈ કામનું હોય એમાંથી કંઈક આનંદ મળતો હોય, સુખ શાંતિ મળતું, કંઈ ને કંઈ એમાં આપણો સ્વાર્થ હોય, એ સ્વાર્થને લીધે એ પ્રિય લાગતું હોય. બાકી સ્વાર્થ પૂરો થયો એટલે ગમે એવું હોય બીજે કે જવા દે. આપણે જો એમાંથી મળતું હોય ન મળે તો કે તું જવા દે, મોઢું ન જવું તો ભાગી જાય. મળતું હતું તેમાંથી બધું પ્રિય લાગતું હતું. એટલે પ્રીતિ છે એ આત્માને પ્રિય એટલે બધા છે કે એમાંથી સુખ મળે. ત્યાં જીવને કયો, આત્માને સુખ મળે એટલે પ્રિય છે, સુખ ન મળે તો પ્રિય નથી કંઈ. એટલે કે આત્મા જ પ્રાધાન્ય છે, આત્માથી મોટું કંઈ નથી. આત્માને સુખ માટે માણસ બધું છોડવા તૈયાર છે, છેલ્લે શરીરે છોડવા તૈયાર થઈ જાય. આ વાત કરે હું કામ?
શરીરે દુઃખરૂપ થાય તો એ આત્માને પોતાને પીડા થાય તો શરીરનો ત્યાગ કરવા તૈયાર થઈ જાય ત્યારે બધું છોડતા છોડતા અંતિમ શરીર છોડવા તૈયાર થઈ જાય. પરમાત્માની સત્તા વિના સંસારની કોઈ સત્તા નથી, પરંતુ પરમાત્મા સત્તાની તરફ દ્રષ્ટિ ન રહેવા તથા સાંસારિક પ્રાણી પદાર્થોમાં રાગ અને સુખ આસક્તિ રહેવાને કારણે તે પ્રાણી પદાર્થોની પૃથક સત્તા પ્રતીત થવા લાગે છે. એટલે કે એનું અસ્તિત્વ સ્વતંત્ર છે. પૃથક એટલે એ આ પોતાની રીતે સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવે છે, એવી આપણે એને એવું માનવા માંડીએ છીએ આસક્તિને કારણે, રાગને કારણે. નહીતર એનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ તો નથી. સ્વતંત્ર અસ્તિત્વ તો નિત્ય રહેવા જોઈએ ને. એક ક્ષણભરે સ્થિર નથી, બદલાતું તેમાં ક્યાં સત્તા રહી? સત્ય તો એને કહેવાય જે બદલાય નહીં, જે નિત્ય રહે એ જ સત કહેવાય. એટલે એ દેખાવા છતાંય એને આપણે સત શાસ્ત્ર નથી કહેતા, એને અસત કહીએ. એટલે કીધું જે દેખાતું હોય એ બધું અસત. દ્રશ્ય માત્ર મિથ્યા, દ્રષ્ટા એક જ હતો. જેને દેખાય આ હમણાં કે જેનાથી પ્રકાશિત થાય, જેને જણાય એ ચૈતન્ય છે ને એ સત્ય છે. એના દ્વારા જે કંઈ પ્રકાશિત થઈ રહ્યું એ બધું મિથ્યા છે. એટલે વેદાંતનો મુખ્ય સિદ્ધાંત એ છે કે દ્રશ્ય માત્ર મિથ્યા, દ્રષ્ટા હાથે. એનું ઉદાહરણ સ્વપ્નનું આપે. કારણ કે આપણે તરત પ્રશ્ન કરીએ કે તો આ સામે દેખાય ખોટું. ભગવાન રામે આવા પ્રશ્ન કરેલો. યોગોસે રામાયણમાં આવે, વૈશેષ મારે કેટલું સમજાય તો કે પણ તમે કયો પણ સામે દેખાય ખોટું કેમ માનવું છે? તો આપણે એમ ઘડીકમાં આ બહુ ઘરે ઉતરે એવું નથી, ગમે એટલે કહે તોય. એટલે મહાપુરુષો પછી આપણે કોઈને કોઈ રીતે યુક્તિઓથી સમજાવવા પ્રયાસ કરે કે ભાઈ દેખાય તો રાતે સ્વપ્નમાં બધું દેખાય ને, આવું જ દેખાય ને, ત્યાં વળી ક્યાં કંઈ જુદું લાગે? ઊંઘો ઉઠતી નથી ત્યાં સુધી તો એ એવું જ સાચું લાગે. આ તો જાગ્યા પછી એમાં આપણે તફાવત જોઈએ, આ વધારે સાચું ને ઓલું ખોટું એવું નથી. એ સ્થિતિમાં હોય ત્યાં સુધી તો એ આ અત્યારે સત્ય લાગે એવું જ એ પણ સત્ય લાગતું હોય. અવસ્થા એ નહીં હોય કે અવસ્થા બદલાયા પછી આપણે મિથ્યા લાગે. તો અત્યારે આપણે એક અવસ્થા છે મનની. આ જેને અટાણે સાચું લાગે ને એ પણ એક મનની જ અવસ્થા છે. હા, એ અવસ્થાથી પર જાય તો આ પણ મિથ્યા છે એમ સમજાય. તો જ્યાં સુધી આપણે પોતાના સ્વનું બોધ ના થયા ત્યાંથી આ બધા સંશય રહીએ થોડા. એટલે તો નિધિધ્યાસન આ બધું છે, ધ્યાન તેને જ્યારે થોડું પોતાનું થોડા સંશયની સંપૂર્ણ નિવૃત્તિ ત્યારે થાય. સંશયને વિપરીત ભાવ દૂર કરવા માટે નિધિધ્યાસન છે, ધ્યાન કહીએ નિધિધ્યાસન. જો સંસારમાં રાગ કે સુખ આસક્તિનો સર્વથા અભાવ થઈ જાય તો તત્વથી એક પરમાત્મા સતા જ દેખાવમાં કે અનુભવવામાં આવવા લાગે છે. આમાંથી આસક્તિ ને રાગ ન રહીએ તો આપણું જે બહિર્મુખ આપણું સતત રહીએ એ બહિર્મુખતા જતી રહીએ, અને બહિર્મુખતા જતી રહીએ તો ધીરે ધીરે પોતાનો અનુભવમાં આવવા લાગે. પરમાત્મા સત્તા કયો કે આત્મા સત્તા, પોતે હું આત્મા છું એ અનુભવમાં આવવા માંડે આપણે. કારણ કે જ્યાં એ તરફ આ વિક્ષેપને લીધે અનુભવ નથી, એ તો સ્વયં અનુભવ છે જ એનો. તો એમાં કંઈ સંશય નહીં. જ્યાં સુધી એ તરફ ધ્યાન નથી, આપણે એ તરફ એનો વિચાર નથી કર્યો ત્યાં સુધી આપણે નથી થતું. વિચાર કરવાની ફુરસદ નથી, ત્યાં વિષયો તરફ આપણે છે ત્યાં સુધી સમય નથી એ બાજુ વિચાર કરવાનો. આથી વિભૂતિઓના વર્ણનનું તાત્પર્ય એ જ છે કે કોઈ પણ પ્રાણી પદાર્થની તરફ દ્રષ્ટિ જતા સાધકને એકમાત્ર ભગવાનની સ્મૃતિ થવી જોઈએ. આ બધું સમજાણા પછી થોડી આપણી સમજણ બદલવી જોઈએ. ભલે વિષય તરત સામે આવશે ને એમ થાય બહુ સરસ છે, પણ સાધક હશે થોડી સમજણ તરત વિચારશે કે એમાં હું સરસ શું છે, એ અંદર સત્તા છે એટલે સરસ લાગે. બાકી હમણાં ખાલી એવું નથી કહેતા કે આમાંથી પ્રાણ ખાલી આ પ્રાણ હટી જાય તો આ મળદું આપણે કહીએ રામ બોલો ભાઈ રામ જલ્દી અહીંથી કાઢો, લાકડા ભેગું લાકડું કરીને મૂકી દઈએ. આગલે દિવસે તો આપણે ગળે લગાડતા હોય, પછી ગળે લગાડે કોઈ? તો એનો પ્રભાવ કેનાથી? એ તો પ્રાણ ખાલી છૂટા. સામાન્ય ચેતન તો મરદામાં છે, પણ પ્રાણ અલગ થતા એ જે પ્રભાવ દેખાતો હતો એ જતો રહ્યો. એટલે સાધકનો શબ્દ અહીંયા વાપર્યો કે સાધક છે એ રીતે જ વિચાર કરે કે જે છે એ બધું એ છે, એ દેખાય છે એ પણ એ છે. અને એને લીધે આપણે કોઈ સુંદર દેખાય, કોઈ સારું લાગે, કોઈ સ્વાદિષ્ટ લાગે, ભોજન હોય, વિષયો, બધા વિષયમાં 5 વિષયોમાં બધું આવી ગયું જગત. પણ એ બધું જે થઈ રહ્યું એને લીધે થઈ રહ્યું છે, એ સત્તા તો એ જ છે. તો આપણું સાધક અવસ્થામાં આવી રીતે થોડી સમજણ ને આપણું ઓલું સ્મરણ તો ઓલું જ રહે, વિષયને મહત્વ ધીરે ધીરે ઓછો થવા માંડે.
વિષયોને એટલું બધું પ્રાધાન્ય આપી દીધું, સત્તા આપી દીધી, એની સત્તા પછી ધીરે ધીરે ઓછી થવા માંડે. આપણી માન્યતાને લીધે સત્તા આપી, એ વસ્તુને આપણે એવું માનીએ છીએ ને એને એના તરફ લક્ષ્ય આપીએ છીએ એટલે એને સત્તા મળે છે. એની પોતાની કોઈ સત્તા નથી. જે વિષય તરફ આપણું મન જાય ને એ તરફ આપણી પ્રાણ ત્યાં જાય. મનની વૃત્તિ કોઈ પણ વિષય ઉપર જાય એટલે આપણી પ્રાણ ઉર્જા સતત ત્યાં જવા મને તરફ. જ્યાં જ્યાં મન જાય ને પ્રાણ ઉર્જા જાય. તો આ રીતે આપણે આપણી પ્રાણ ઉર્જા આ વિષયો તરફ આપણી જતી રહીએ વધારે. થોડો થોડો સંયમ આવતો જાય ને. જ્યારે વિચારો વધારે આવતા હોય હા, ત્યારે એ વિચારોમાં જો આપણે જોડાઈ જઈએ તો ધ્યાનનો વિચાર થાક જેવું. થાક જ લાગે ઉલટાનો. ફ્રેશનેસ, થોડી તાજગી અને હળવાશ આવવાનું બધે થાકેલા જાય આપણે. કારણ કે આપણે એમાં જ હતા. આપણે વિચારોમાં ચિંતનમાં જ ગયું, ધ્યાન તો વાસ્તવિક થયું નહીં. બાકી ધ્યાન એટલે એ વૃત્તિ છે એ વિષય તરફ ન જ આવી ને પોતામાં જ સ્થિત રહેવી. વૃત્તિ જ ઉઠે જ નહીં. સ્વરૂપમાં સ્થિત હોય તો વૃત્તિ ન ઉઠે. તો વૃત્તિ ઉઠતી જ નથી તો પછી ઉર્જા ક્યાં જાય? એટલે તો વાસ્તવિક ધ્યાન ધીરે ધીરે સમજાશે પછી તમે મજા આવશે. વચ્ચે વચ્ચે થોડો કઈ ટાઈમ હોય, વળી 2 મિનિટ તમે ખાલી અનુસંધાન કરી દો તો તાજગી આવી જાય. અને થોડી વાર કંટાળ્યા અને ધ્યાનમાં ઘડીક વાર બેહો તો એ અંદરથી હળવાશ અનુભવીએ. અને પછી થોડા ધ્યાનમાં રહેતા હોય એને પછી આ બાહ્ય થાક ઓછો લાગતો હોય, પ્રવૃત્તિનો થાક ના આવું તેવું ઓછો લાગે. અને થોડોક એ ધ્યાનને લીધે મોટા ભાગનું તો થાક ને બધું ઉતરી જતું હોય. કારણ કે નિંદ્રામાં અને ધ્યાનની અવસ્થા એક જ છે. નિંદ્રામાં, સુષુપ્તિમાં, ધ્યાનમાં તમે જાગૃત છો, બેભાન છો. ધ્યાનની જ આગળની અવસ્થાને આપણે સમાધિ ક્યારે કે ધ્યાન સાક્ષી, એ ધ્યાનપણું છે પણ સામે કંઈક સાક્ષ્ય છે હજી, પણ એ બધા તરફથી વૃત્તિ હટાવી લ્યો તો ભાઈ સાક્ષી રહેતો નથી, ખાલી હું માત્ર રહીએ છે. તો એને સમાધિ કીધી. બસ. તો એ જે અવસ્થા છે એને જ જાગ્રત સુષુપ્તિ કીધું. સુષુપ્તિ એ ખરી અને નિંદ્રામાં સુષુપ્તિ જોઈએ. એટલે નિંદ્રામાં પણ જે ગાઢ નિંદ્રા છે, સ્વપ્ન રહિત નિંદ્રા છે, એને સુષુપ્તિ કીધી. અને એ જ આપણો થાક ઉતારે છે. આપણે નહીતર આ ઉપર છેલ્લી અટાણા નિંદ્રાઓ બધાને કલાકો સૂતા હોય તો એ થાકેલા ઉઠે એટલે સુસ્તી ઉઠાને વધારે જાણે ચડી એવું લાગે. જે તાજો બે આવવો જોઈએ ને પ્રસન્નતા અને શરીરમાં હળવાશ ને જો થાક ઉતરી ગયો હરખી ની અંદર આવી તો તમને જો આપણે બધાને અનુભવ થાય. તો એ જે સુષુપ્તિ અવસ્થા છે એ જેટલી વધારે એટલો ફાયદો. એ સુષુપ્તિ અવસ્થામાં આખું શરીરનું તંત્ર આખું પાછું વ્યવસ્થિત થઈ જાય. એક એક સેલ ને એક પોતે શરીર એ ચેતના દ્વારા બધું રિપેરિંગ થઈ જાય. અશુદ્ધિ બધું નીકળી જાય. અને જે કંઈ પાછા શરીરના એક એક અવયવો આ તે બધા તાજગી થઈ જાય. એટલે મોટામાં મોટો જે સારવાર કયો કે હિલિંગ દવા આ છે. નિંદ્રા એ મોટી દવા છે. પણ સામાન્ય રીતે આપણે ઉઠતા હોય જાજુ, પણ આનું પ્રમાણ છે. ઓલી નિંદ્રા તો થોડીક આવી હોય તો ઘણી સપના આવતા જ હોય, પણ જો ઓલી વચ્ચે ઓલી નિંદ્રા અડધો કલાકે જ હરખી આવી જાય તો ઘણી. સામાન્ય રીતે આપણે શું કરીએ આજે? એક તો અટાણે બહિર્મુખ સંસાર એટલે બહિર્મુખ જ હોય, અને બે આખો આપણે આ જ લઈને બેઠા હોય. પાછા ભૂલતા પહેલા તો આ જ આવતી હોય ભાન કર. થાકીને આપણે હોઈ જાય પણ છેલ્લી ઘડી સુધી ચિંતન તો આ જ હાલતું હોય. આંખો મીચાઈ જાય, જો કાં આવે ને પછી હોઈ જાય ત્યાં સુધી વિચાર ને ચિંતન તો વિષયોનું ચાલે છે. કાલે આ કરું, સવારે ઉઠીને આ કરું, ફલાણું રહી ગયું, ઢીકડું રહી ગયું, આજે ઓલો આમ કરતો હતો, ફલાણું આમ કરતો, પછી કાલે આમ મારે કરી દેવું, પછી આમ કરી દેખાડી દેવું. છેલ્લી ઘડી આ જ હાલતું. એટલે હુએ ત્યારે એ ઓલી પ્રોસેસ પાછી અંદર હાલતી હોય. શરીર પડ્યું મરદાની જેમ, પણ અંતઃકરણમાં તો એ બધી પ્રક્રિયા બંધ જ થઈ. એટલે એ પછી સપના રૂપે પાછું ઊભું થાય એમાંથી વળી. તો થોડુંક સાધક તરીકે આપણે સૂતા પહેલા કમસે કમ વ્યવહાર બંધ કરી દઈએ. જેટલો થાય એટલો, અડધો કલાક વ્યવહારિક ચર્ચાએ મૂકી દો, વ્યવહારિક વાતો મૂકી દઈએ, ટીવી વિડિયા મોબાઈલોને બધાને ઘડીક વાર આરામ આપીએ. બિચારે એ થાકી ગયા આખો. અને કલાક છેલ્લે એકાદ કમસે કમ પોતાની જાત સાથે રહ્યો, થોડું ધ્યાન કરો, માળા જપ જે કંઈ સાધન કરતા હોય કરીએ તો એની અસર રાત્રિ દરમિયાન એ જળવાઈ રહેશે. આ બે સમય મહત્વના કરવાનો તો સાધકે તો આ તો નીતિ હોય, ભજન કંઈ એનો સમય હોય નહીં, ખાસ રાખવાની જરૂર નથી. પણ કમસે કમ બહુ વ્યવહારમાં પડ્યા હોય તો આ આટલો ટાઈમ તો કાઢી લેવાનો. સૂતા પહેલા સમય થોડો કાઢીએ. અને જે અંતિમ છેલ્લો વિચાર હશે ને
નિંદ્રામાં જતા પહેલા એ ઉઠતાની સાથે અહીંયાથી શરૂ થાય પાછું. જોજો તમે હોવા ગયા ત્યારે છેલ્લું જે પણ કંઈક હશે ને આરંભ, કારણ કે પૂરું ન્યાયથી હતું ને પછી આરંભ પાછો અહીંયાથી જ થાય. આના જેવું છે. આ આપણો એક પ્રલય છે, સૂક્ષ્મ આ વ્યક્તિગત પ્રલય છે. લય પામી ગયું બધું પ્રલય, કારણ શરીરમાં, તમસમાં, આ બધું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઇન્દ્રિયો બધા એમાં લય પામી ગયા. એટલે આરામ છે ને. મન ન ત્રિયું, વિષયો ન ત્રિયા, એ બધું તમસને લીધે એમાં લય નાશ નથી થયો, લય પામી ગયા તમસમાં. એટલે નાશ થયો તો સમાધિનો આનંદ છે, એ નિંદ્રાનો આનંદ સમાધિ જેવો જ છે લ્યો. પણ સંસ્કાર ને બીજ ને એવા કંઈ જ્ઞાન નથી. પાછા તરત સવારે વળી સપનામાંથી જાગૃતિ ને એમ બધું પાછો વિસ્તાર ચાલુ થઈ જાય સર્ગનો. તો જેવું આપણો વ્યક્તિગત છે એવું જ આ બ્રહ્મા કયો કે સમષ્ટિનું એવું જ છે. એ સમષ્ટિ જે આપણે લય કહીએ પ્રલય, એમાં આવું જ થાય. સમષ્ટિ કારણમાં બધું લય થઈ જાય, અને સમષ્ટિ કારણમાંથી પાછું સૂક્ષ્મ, સમષ્ટિ સૂક્ષ્મ ને સમષ્ટિ સ્થૂળ ને એ ક્રમ એવી રીતે થાય. આપણામાં એ જ થાય. તો પિંડેશો બ્રહ્માંડ, આ પિંડમાં થાય, બ્રહ્માંડમાં બધી પ્રક્રિયા એક જ છે. આપણે અંદાજ આવે અનુભવ કે આવો પ્રલય થાય, આ બધું હંકેલાઈ જાય ત્યારે આપણે નિંદ્રા છે એવું થાય આપણને કે કંઈ ખબર નહોતી, પણ આનંદ હતો ત્યાં. કારણ કે પરમાત્મા એ આનંદમય કોષ કીધો કારણ શરીરને, અવિદ્યાને આનંદમય કોષ એટલે કીધો કે ત્યાં આ બધું વિક્ષેપ ન હોય ને આપણે સ્વરૂપને એકદમ નજીક હોય, એટલે એ આનંદ ત્યારે જે કારણ ગયું નથી. આપણે હજી મૂળ કારણ ગયું નથી, આપણે હાવ મુક્ત નથી થયા. નહીં તો પરમાત્માની સ્થિતિનો અનુભવ થઈ જાય તો મુક્ત થઈ જવા જોઈએ. પણ આનંદ એ પણ હજી સંસ્કારો ના અંતે નિવૃત્ત ને ત્યાં પાછા હોશમાં નહોતા, તમસ હતો. તો સમાધિમાં ને આ ધ્યાન ને આ કે જાગૃત અવસ્થામાં નિંદ્રામાં આપે કે સમાનતા હોય અંદર, પણ ઓલામાં સુષુપ્તિમાં તમસનું આવરણ હોય ને અહીંયા સાત્વિકતા હોય. આપણે ધ્યાનમાં અને જ્યારે આ હોશપૂર્ણ હોય ત્યારે સત્વગુણ પ્રધાન હોય, હોશમાં હોય. એટલે ધ્યાનમાં એટલે જાગૃત હોશપૂર્વક જીવવું એ આ જ છે. જાગ્રત સુષુપ્તિ એને કીધું. તમે જાગૃત હોય ધ્યાન જેવું જ, તમે અંદર જાગૃત હોય અને ક્રિયા થતી હોય પણ અંદર હોશમાં હોય તમે, તો એ જ ધ્યાન છે, હોશપૂર્ણ જીવન. તો એ બાહ્ય પછી કર્મ એ લાગતા નથી, કારણ કે તમે હોશપૂર્વક કરો તો કર્મ બંધન નથી કરતું. ધ્યાન મધ્ય સાક્ષી વર્તમાનમાં રહેવું, સાક્ષી ભાવમાં રહેવું એ જ છે. સાક્ષી એટલે જ પોતાના સ્વરૂપમાં રહેવું. તો પછી બધું કરવા છતાં કર્મ ન લાગે, કરતા ભાવ જ જ્ઞાન રહેતો. કરતા છતાં અંદરથી એમ થાય કે હું કંઈ કરતો નથી. બાહ્ય રીતે કરી રહ્યા છે અને અંદરથી એવો પાછો ભાવ રહે કે હું તો સ્થિર છું અંદર. તો આ ધીરે ધીરે આપણે સ્વરૂપના જે અનુસંધાન થાય ને ધીરે ધીરે થતું જાય એમ આ બધી અવસ્થાઓનો આપણે પણ અનુભવ થાય. એની થોડીક ઝલક મળે તો આનંદ આવે, એટલે પછી જિજ્ઞાસા પણ વધતી જાય, થોડોક ઇન્ટરેસ્ટ આપણો રસય વધે. થોડુંક આપણે આ અભ્યાસ કરતા હોય ધ્યાન ભજન ને પછી થોડીક અંદરથી ઝલક મળવા માંડે ને એટલે આનંદ આવે, એટલે ભજન કરવાનું રુચિ વધે. એનામાંથી કામ કરતા હોય તો ઉલટાને એમ થાય કે જો ભજન નથી થતું, આ કામ ને કાંઈ હું મારે રહી ગયું, અને ટાઈમ મળે તો એમ થાય ઘડીક આંખો મેચીને બેસી જાય ક્યાં કરવા માંડ્યું તો એ દિલ થાય. ને એ દિલ થાય તો સમજો કે આપણે ભજન બરાબર થઈ રહ્યું. નહીં તો ક્યાંક ગડબડી જાય. આપણે કરતા ઘણું હોય પણ જો આનંદ ના આવતો હોય, કંઈ પણ ફરક ન પડતો હોય તો ક્યાંક પણ આપણે બરાબર નથી થતું. નહીં તો આ પ્રમાણ બીજા કોઈના પ્રમાણપત્રની જરૂર નથી. આપણા પોતાને જ પ્રમાણ મળે કે બરાબર થતું હોય તો આપણા મનમાં થોડી પ્રસન્નતા, આ વિક્ષેપ ઓછા થવા માંડે, થોડી શાંતિનો અનુભવ થાય. બહારની આ બધી આવતા હોય તો આપણે બહુ વિચલિત ન થઈએ. આ પરિવર્તન તો દેખાય આપણે પોતાને કે પહેલાની આપણને ખ્યાલ તો આવે, બીજાને પડે તો એ પ્રમાણ તો આપણે ઉત્સાહ કે ના આપણે કરીએ બરાબર છે. નહીં તો કંટાળો આવે કે આ ક્યાં ઊંડા લાગે કે આ બરાબર નથી ને આ શાસ્ત્રો ક્યાંય ખોટા છે, ફલાણા ક્યાંય ખોટા છે, હોય તો મને ન અનુભવ થાય. આપણે આવો તર્ક કરીએ, પછી મન એવા સંશય કરે. તો વર્તમાનમાં સમાજની દશા બહુ વિચિત્ર છે. મોટા ભાગે બધા લોકોના અંતરમાં રૂપિયાનું જ મહત્વ વધારે થઈ ગયું. રૂપિયા પોતે કામમાં નથી આવતા, પરંતુ તેમનાથી ખરીદવામાં આવેલી વસ્તુઓ કામમાં આવે છે. પરંતુ લોકોએ રૂપિયાના ઉપયોગને ખાસ મહત્વ ના આપીને તેમાં વધારો કરવાને જ મહત્વ આપી દીધું. હા, રૂપિયા ઠીક છે, કમાણા તો ઉપયોગમાં આવે છે, અને આ વસ્તુ હાથે મળે એનું મહત્વ એટલું ખરું, પણ એ પછી એને ભેગા કરવાનું પ્રાધાન્ય વધારે આપી દીધું. એ પડ્યા વપરાય તો કઈ નહીં ને ભેગા કરવામાં નવરો ન થાય.
નહીં તો ઉપયોગીતા એટલી વ્યવહારમાં છે રૂપિયાની કંઈ, એ રૂપિયા નડતા નથી, કામમાં આવે વસ્તુઓ ખરીદવી આ તે, તો ઉપયોગીતા એટલી જ છે બસ. તો પછી એનું બ્રેક નથી લાગતી કે કેટલા ભેગા કરવા સંગ્રહ વૃત્તિ એટલી વધતી જાય કે ક્યારે એમ ન થાય કે આટલું ઘણું. હા, એને લોભ કીધો. લોભને થોભ ન હોય એમ કે. થોભ એટલે એને લોભ વૃત્તિ અહીંયા એમ ન થાય કે ભાઈ ઘણા એટલા આવે ને એમાં એટલા રચા પચા હોય કે નહીં એ વિચાર ના આવે કે પણ આટલું મારે કામ કેટલું, મારી જરૂર કેટલી, શેના હાટું ભલે કરીએ કદાચ આપણી ફરજ કર્તવ્ય નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી કદાચ કર્મ કરતા કરતા સંપત્તિ અઢળક આવે તો એ કંઈ નડતી નથી, પણ આપણે એની પાછળ ખોટા સાચા હજારો કૌભાંડ કરીએ, આ કરીએ, એવા કર્મ ન કરવાના કરીએ અને એ કરવામાં જીવન વયું જાય ને કરેલું આપણે વાપરી ન શકતા હોય. તો એવી થોડી સમજણપૂર્વક થાય તો ભલે ને, વ્યવહારમાં હોય તો એ કંઈ બહુ વાંધો ના આવે, પણ આપણે ઘણીવાર એ પાછું મેળવવાને અનીતિ ને અધર્મ ને આ બધું આચરણ કરતા હોય તો એનાથી જીવન વાસ્તવિક રીતે એ જીવતો ન હોય. ભલે ભેગું કરીને અહંકાર એનો સંતોષ આવે, બીજાને દેખાડો કરતો હોય મારી પાસે આજે, પણ અંદર એની હાલત ખરાબ હોય, અંદર શાંતિ ન હોય, ભય ચિંતા કંઈક માથે ટેન્શન ઉપાધિ લઈને ફરતા હોય. એટલે કે પછી વધારો કરવાનો સંગ્રહ કર્યો ને 99માંથી 100 કરવા જાય તો 105 થઈ જાય છે, વળી પાછા કે તો 200 કરીએ, 99 છે કે 100 થઈ જાય તો 100 થઈ જાય, એમાં એકાદો વળી 100 કરવા ગયા તો 2 રૂપિયા વધારે વધી ગયા તો એ વાપરવાનું મન ન થાય. તો હવે એમ કરી આમાં 105 થયા ને બીજા 99 મળે તો 200 થઈ જાય, એને એવા જ વિચાર આવે. તો આનો તો કોઈ છેડો નથી. શાસ્ત્રનો એક શ્લોક છે, હું તો ભૂલાઈ જાય પછી, બહુ યાદ રાખવાની બહુ જરૂર નથી, સાર લઈ લે એટલે. પણ એમાં એમ કે હાવ ગરીબમાં હોય ને એમ થાય 100 રૂપિયા મળી જાય કામ થઈ જાય. કે સામાન્ય માણસને 100 રૂપિયા બહુ મોટા લાગતા હોય કે આટલા મળી જાય તો કામ થઈ જાય. અને જે 100 રૂપિયા વાળા છે ને એને એમ થાય કે 1000 મળી જાય તો કામ થાય. પછી 1000 વાળાને લાખની ઈચ્છા થાય ગઈ, લાખ વાળાને કરોડની ઈચ્છા થાય, કરોડને અબજોની ઈચ્છા થાય, અને અબજોપતિને પછી છે ને એને સત્તા મેળવવાની ઈચ્છા થાય ગઈ. એમ થાય કે પૈસાવાળો તો થઈ ગયો પણ આપણે રાજાથી જ બીવું પડે, સત્તાવાળાથી બીવું પડે ને. તો પૈસો તો છે પણ જો સત્તા આવી જાય ને, ગાદી મળી જાય તો કામ થઈ જાય, પછી આપણે કોઈનો ડર નહીં. રાજા થવાનું મને રાજા થયો પછી ધીરે ધીરે સમજાય કે મારાથી મોટા રાજા આજુબાજુ છે, હુમલો કરે તો શું થાય આપણું, આ પડાવી લઈએ કોક. તો એને થાય કે ધીરે ધીરે આજુબાજુ બધું ભેગું કરી લઉં ને, હું સમ્રાટ થઈ જાઉં, ચક્રવર્તી થઈ જાઉં તો કોઈને મારે ભય નહીં પછી કોઈ રાજાઓનો, મારી સત્તા હાલે આ બધા મને નમે ના લે. એટલે આવા ચક્રવર્તી થવાનો એને પછી મોહ જાગે. ચક્રવર્તી થયા પછી કોક એને કહે કે પણ શાસ્ત્રોમાં કીધું કે ઇન્દ્રની સંપત્તિ આગળ આ બધું તુચ્છ છે. એવો એનો વૈભવ હોય ને એટલે વળી મનમાં ઉત્પાદ જાગે. તો ઇન્દ્ર કેમ થવાય આપણાથી? બધા રાજસુયજ્ઞ ન કરો, આટલા કરો તો તમને ઇન્દ્રપદ મળે. હવે ઇન્દ્રને એ હાલત છે કે મારા કરતા બ્રહ્માજી મોટા, આ બધાની સત્તા તો એ કે આ સર્જન કરનારા હું ભલે ને ગમે એટલું મારી પાસે છે એનું એક કોની ગયું, તો એ પદ મળી જાય તો સારું. તો આ મૂળ શાસ્ત્ર એમાં બતાવ્યું એ કે બધાને કોઈને સંતોષ નથી, ટૂંકામાં જે છે એનાથી કોઈને સંતોષ નથી. વધારે મેળવવો બધાને, અને જે મળ્યું એનો કોઈ સંતોષ નથી. આ મનનો પ્રભાવ છે કે જે મળી જાય ને એનું મૂલ્ય ન હોય ને, નથી મળ્યું મેળવવાની સતત મન દોડાયા કરે. આ મનનો પ્રભાવ છે. મળ્યા પછી જોજો એ મૂલ્ય જ નથી રહેતો. કોઈ વસ્તુ મળી ગયા પછી એની કિંમત નથી રહેતી. આપણે બે જે સહજ મળી ગયું એનું તો કંઈ ન હોય. બાપ દાદાને કમાઈને ઢગલો દઈ ગયા તો એનું એને કંઈ મૂલ્ય ન હોય. એને ક્યાં મહેનત કરી અને મેળવ્યું. તો આ મનનો એક વૃત્તિ જેવી છે, અને મનને વધારે મેળવવાની ઈચ્છા એટલે થાય કે આ મળ્યું એમાં સુખ નથી. મૂળ મુદ્દો એ છે કે મળી તો ગયું પણ એમાં નથી મજા આવતી, એટલે એને એમ થાય કે તો આમાંની હોય તો આ બાકી રહી ગયું એ મેળવી લઉં તો એમાં મજા આવી ગયો. તો એ વિચાર નથી કરો કે જો સુખ જ હોત તો આ મળ્યું એમાં એટલા પ્રમાણમાં તો સુખ મળવું જોઈએ ને. આપણે કે અબજ મળી જાય, કરોડ મેળવ્યું તો કરોડ જેટલું સુખ તો આવવું જ જોઈએ ને, તો અબજ મેળવવાનો કરીએ પ્રયાસ. તો તોય એવો વિચાર નથી આવતો ભાઈ એટલું તો મળ્યું. ધારો કે હું લખપતિ હતો અને કરોડપતિ થયો તો સુખમાં વધારો થયો, તો અબજો મેળવવા જોઈએ. એ રૂપિયા વધતા જતા હોય સંપત્તિ, એમ આપણે સુખ શાંતિ આનંદમાં વધારો થતો જતો હોય તો આપણે મેળવવું જોઈએ વધારે. અબજ કરીએ, ખરાબ કરીએ, પછી બધું કરીએ.
પણ એવો વિચાર જ નથી આવતો કે આ મારું વધતું જાય ને યારે મારે કોઈ શાંતિ સુખ આનંદ જીવનમાં પ્રસન્નતા વધે કે નહીં. એવું તો થોડુંક વિચારીએ તો બુદ્ધિ તો ભગવાને થોડી બધાને દીધી સમજાવ્યું છે આમ તો, પણ એવું વિચારવાનો સમય નથી. મૂળ માને એટલો આ વધારો અને આમ કરી લે ને એમાં સપનામાં અટવાઈ જાય ને કે આ વિચાર કરવાની ફુરસદ નથી આવતી. એવી તલપ કે આ બધું છે ને રૂપિયો મોટો, એટલે એ વ્યક્તિને પરમાત્માના મહત્વને સમજી જ નથી શકતી. કારણ કે એને આ મહત્વ આપવા જેવું લાગે ત્યાં સુધી તો એનું ધ્યાન એ બાજુ જ રહીએ. આ જયારે સમજાઈ જાય કે આમાં મહત્વ નથી તો જ એ બાજુથી પાછું મન વળે, તો વળી એ પણ પાછું પરમાત્માનું મહત્વ સમજાય તો એ બાજુ જાય. એટલે આ ભગવાન વારે વારે આ સમજાય કે ભાઈ બહારનું પ્રભાવ છે, મહત્વ વાળું દેખાય, સારું દેખાય, એ બધું પરમાત્માને લીધે દેખાય. મૂળ મુદ્દો એ છે વસ્તુઓમાં કોઈ પોતાની સત્તા નથી, એમાં કોઈ પ્રભાવ દેખાય છે એવું કંઈ એનામાં છે નહીં, પોતાનું અસ્તિત્વ સ્વતંત્ર એનું. તો પછી પરમાત્મા પ્રાપ્તિ વિના રહી શકાય જ નહીં એવી તલબ ક્યાંથી લાગે? આનું જ્યાં સુધી મહત્વ છે ત્યાં સુધી પરમાત્મા પ્રાપ્તિ વિના રેવાય નહીં એવી તલબ ના. તલબ જેને લાગે મહત્વ સમજાણું એને તો થાય કે એ ન મળે તો આમાં જીવન જ ખારું ન કે ખારું લાગે, જીવવા જેવું ન લાગે, મળી જાય તો હારું, એના વિના કેમ જીવવું એવું લાગે. એવી તલબ તે મનુષ્યની અંદર ઉત્પન્ન થઈ કેવી રીતે? પ્રશ્ન કરે કે એવું ક્યાંથી થાય કે એને? તો જેના હૈયામાં આ વાત ફસેલી છે કે રૂપિયા વિના રહી જ નથી શકાતું, અથવા રૂપિયા વિના કામ જ ન ચાલી શકે, તેની પરમાત્મામાં એક નિશ્ચયવાળી બુદ્ધિ થઈ જ નથી શકતી. એક જ, એટલે પછી સતત નિશ્ચય એક જ હોય કે મારે પરમાત્મા સિવાય કંઈ જોતું જ નથી એવો નિર્ણય ના આવે. અધકચરા હોય ને કે ભગવાનને ન કરે પાછા, પણ કે આ મેળવવા જવું તો છે, આ મળી જાય તો એ સારું. એટલે નિશ્ચય એવો છે એનો આમાંથી આનો નિશ્ચય ગયો નથી. એટલે તે કીધું કે બીજા અધ્યાયમાં જ આવે, નિશ્ચય આત્મિકા બુદ્ધિ એક કુરુનંદન. જે વસ્તુમાં નિશ્ચય થયો પછી આપણું એમાં બુદ્ધિ પૂરેપૂરું મન શુદ્ધતા એમાં જોયું. એક જ્યાં સુધી નિશ્ચય ન કરીએ ને બહુ શાખા અનંતા, એટલે જ્યાં સુધી હજી નિશ્ચય જ નથી થયો કે આ મેળવવું, આ મેળવવું, આ મેળવવું, અનેક વિષયોમાં હજી તો આપણે વૃત્તિ ભટકે છે. તો એવી અનંત શાખાવાળી બુદ્ધિ હોય એમાં નિશ્ચય ન થાય. પણ એકવાર નિશ્ચય થઈ જાય, આપણે ઘણીવાર વિચાર ઘણા કરતા હોય પછી નક્કી થઈ જાય ને બુદ્ધિમાં જ્યારે કે આ જ કરવા જેવું છે, પછી એ નિશ્ચય થયા પછી આપણે પૂરેપૂરી એકાગ્રતા એમાં આવી જાય. તો પરમાત્મા તત્વ મેળવવા જેવું છે, પ્રાપ્ત કરવા જેવું છે. આપણું જીવન મનુષ્ય જન્મનું લક્ષ્ય છે. અને બીજું આપણે સુખ શાંતિ આનંદ જોઈએ એ ત્યાં જ છે. આમાં બીજે નથી તો સમજાવવું જોઈએ, અને પાછું અહીંયા છે એ પણ સમજાવવું જોઈએ. તો ઓલી બાજુથી રાગ છૂટી જાય એ વૈરાગ્ય, અને આ બાજુ મન લાગી જાય અને પ્રયત્નશીલ રહે એ જ અભ્યાસ. આ વૈરાગ્ય અને અભ્યાસ બે મહત્વના છે. અભ્યાસ વૈરાગ્ય અભ્યામ તન નિરોધ યોગમાં સૂત્ર છે કે નિરોધ અવસ્થા સમાધિ શું છે એ કેવી રીતે પ્રાપ્ત થાય. વ્યાખ્યા પેલા આ કીધી, ચિત્તવૃત્તિ નિરોધ ઇતિ યોગ. ચિત્તની વૃત્તિઓ શાંત થઈ જાય એ યોગ, સમાધિ અવસ્થા અંતિમ. તો કે કેવી રીતે પ્રાપ્ત થાય? અભ્યાસ વૈરાગ્ય અભ્યામ તન નિરોધ. એ નિરોધ અવસ્થા અભ્યાસ વૈરાગ્યથી આવે. તો વૈરાગ્ય એટલે અભ્યાસ એટલે શું? તત્ર સ્થિતો યત્નો અભ્યાસ, સતત પ્રયત્નશીલ રહેવું. આ વ્યવહારિક જગતમાં આપણે પ્રયત્ન જ કરતા રહીએ ને, કંઈક મેળવવું હોય તો કેટલા લાગેલી રહીએ, સતત વળી નિષ્ફળ થાય, આ કરીએ તો એ પ્રયત્ન ચાલુ રહીએ. તો આ પ્રયત્ન જ અભ્યાસ કીધો કે ભગવાનનું નામ લેવું, ભજન કરવું, સત્સંગ કરવું, જે એના તરફ જે કંઈ છે એમાંય પ્રયત્ન તો જરૂરી છે અમુક હદ સુધી. પછી તો પ્રયત્ન છોડવાને અંતિમ આવે છૂટવાનું. એ આ પ્રયત્ન છે એ તો પ્રયત્ન છોડવા માટેના પ્રયત્નો છે. તો એ ધીરે ધીરે નિશ્ચય થયો ને, એટલે કે એક નિશ્ચય બુદ્ધિ આમાં ક્યાંથી થાય? એની બુદ્ધિ થઈ ન શકે, નિશ્ચય આવે ને એના નિશ્ચય અનેક હોય, એટલે કે અનેક હજી એને મેળવવું, આ મેળવવું, આ મેળવવું, આ મેળવવું. તો એ એમાં વિખેરાયેલી છે. આપણી વૃત્તિ પૂરેપૂરી એકાગ્ર થાય તો એની શક્તિ ખૂબ વધી જાય. આપણે કહીએ ને કે આ પ્રકાશનો, સૂર્યપ્રકાશનો ઓલો બહિર્મુખ કાચ આવે તો એમ એકાગ્ર કરો તો બાળી નાખે. સૂર્ય તો પ્રકાશ છે, પણ એકાગ્ર થાય એટલે અગ્નિ લગાડી દે. તો એ નિશ્ચય ન થાય ત્યાં સુધી એ વિષયમાં આપણે એકાગ્રતા ન થતી. ઘણી વાર અધકચ હોય, આપણે પ્રયાસ કરતા હોય પણ પૂરેપૂરી એકાગ્રતા નિશ્ચય એટલો હોય નહીં બરાબર. પૂરો નિશ્ચય
સંકલ્પ હોય તો એમાં પૂરેપૂરી ઉર્જા કામ લાગી જાય. તો એ વાત સમજી જ નથી શકતો કે રૂપિયા વિના પણ સારી રીતે કામ ચાલે એવું અહીં સમજાય જ નહીં. થઈ ગયા ને ભાઈ સાધુ સંતો બધા મહાપુરુષો એવી રીતે રહીને ઉદાહરણ આપ્યા કે ભાઈ એની પાછળ દોડવાની જરૂર. બીજું શું છે કે આ પ્રારબ્ધ છે એટલે તમારે નહીં જોતું હોય તો જે આ નિર્વાહ કરવાનું આયુષ્ય જે કંઈ પ્રારબ્ધ નિશ્ચિત છે તો આવશે. સાધુ સંત જ્યાં કે ભાઈ દોડોમાં સામેથી આવશે. તમારા પ્રારબ્ધ જે તમે મૂકીને આવ્યા તો જ્યાં બેઠા હોય હિમાલયમાં ક્યાંય બેઠા હોય ત્યાં આવશે સામેથી. તો આયુષ્ય નક્કી થયું તો એની સામગ્રી નક્કી થઈ જ ગઈ હોય, નહીં તો આયુષ્ય ક્યાંથી પૂરું થાય? એનું 60 વર્ષ 50 વર્ષ આયુષ્ય નિશ્ચિત થઈ ગયું હોય તો એની સાથે બધું ગોઠવેલું જ હોય કે 60 વર્ષ કેવી રીતે પૂરા થાય. એનું ખાવું પીવું કપડાં લતા જે હોય. પછી આનો મોહ ન હોય તો ખાવા પીવાનું કપડાં લતા પૂરતું ભગવાન બધાને દઈ દે, આશરો તો દઈ દે બધાને. પણ બંગલા ગાડીઓ રાજમહેલની હરીફાઈ કરવી એ માટે ઓનાથી મોટો બંગલો તો એનો કોઈ છેડો નથી. બાકી જીવન જરૂરિયાતની તો વ્યવસ્થા ભગવાને આયુષ્યની સાથે પછી જે એના કર્મ અનુસાર પ્રારબ્ધ નિશ્ચિત થયેલો હોય એટલે એ થાય જ. એમાં બહુ આવું સમજાઈ જાય તો બહુ ચિંતા ન રહે. એટલે હવે ભગવાન આ અધ્યાયના શ્લોકથી ક્રમશઃ સંસાર જીવાત્મા પરમાત્માનું વર્ણન કર્યું. આપણે કે પહેલી શરૂઆત જ 15મા અધ્યાયની થઈ કે પહેલા સંસારનું વર્ણન કર્યું, પછી જીવાત્મા એટલે પછી છેલ્લે પરમાત્મા. આમાં છેલ્લે વર્ણન એ જ આવ્યું ને કે પરમાત્મા શું છે, હું જ છું, આ તે બધું એનો મહિમા હાથે બતાવીને પછી કીધું. તો એ વિષયનો ઉપસંહાર કરતા આગળના 2 શ્લોકમાં હવે ક્રમશઃ ક્ષર અક્ષર અને પુરુષોત્તમ નામથી સ્પષ્ટ કરે છે. 3 અહીંયા મુખ્ય વિભાગ તો 2, ક્ષર અને અક્ષર. એક નાશવંત છે, એક અવિનાશી છે. કાં પુરુષ પ્રકૃતિ કીએ, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ કીએ, જ્ઞાતા જ્ઞેય કીએ, દ્રષ્ટા દ્રશ્ય કીએ, સાક્ષી સાક્ષ્ય કે જો શબ્દો જુદા જુદા પણ મૂળ 2 છે. એક ચેતન અચેતન કીએ, નિત્ય અનિત્ય, દેહ દેહી, આત્મા અનાત્મા. તો આ અહીંયા શબ્દ અક્ષર અને અક્ષર આપ્યો. અક્ષર અને અક્ષર તો વાત તો એ છે, અક્ષર એટલે નાશવંત. તો નાશવંત તો આ 3 ગુણનું જગત બનેલું 14 લોક છે એ બધા નાશવંત છે. ક્ષણે ક્ષણે નાશ પામી રહ્યું. એવું નથી કે અમુક વર્ષો પછી નાશ પામતો. નાશની પ્રક્રિયા કોઈ એવું નથી કે અમુક વર્ષ પછી નાશ થાય, એવું નથી. સતત નાશ થઈ રહ્યો છે. એટલે તો કે એનું અસ્તિત્વ જ નથી. ક્ષણે ક્ષણે નાશ થવું, મૃત્યુ જન્મને આરે મૃત્યુની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ. મૃત્યુ તરફ ક્રમે જોઈ રહ્યા. એટલે એને ક્ષર કીધું. પછી આપણા આ પોતા શરીર પૂરતું વિચારીએ તો આ બધું આવી જાય. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઇન્દ્રિયો, આ તે પ્રકૃતિની વિકૃતિ કીધી. પહેલી જ બુદ્ધિ નીકળી, એમાંથી અહંકાર, એમાંથી સૂક્ષ્મ ભૂત, એમાંથી પછી આ જ્ઞાનેન્દ્રિયોને મન થયા, પછી પંચ મહાભૂત, કર્મેન્દ્રિય, એમ કરીને 23 તત્વ છે. એ બધાય એ પ્રકૃતિની વિકૃતિ છે. એટલે એ બધું નાશવંત. મૂળ પ્રકૃતિ તો પરમાત્માની પોતાની ઉર્જા છે, એ પરમાત્મા સાથે અભિન્ન રહેલી છે, એટલે એ અવિનાશી છે. ત્યાં ભેદ નથી. હકીકતમાં તો શાસ્ત્રોમાં આવે કે સૂર્ય અને સૂર્યનો પ્રકાશમાં કોઈ ભેદ ન હોય. આપણે એમ લાગે કે સૂર્ય તો એટલે દૂર છે ને આ એનો પ્રકાશ છે, તો 2 વસ્તુ નથી. પ્રકાશ ને સૂર્ય બધું એક જ છે. એટલે પ્રકૃતિને એનો પ્રકાશ આપણે કહીએ, પણ મૂળ પ્રકાશને પ્રકાશ એનો સોર્સ એ કંઈ 2 નથી અહીંયા. પણ એમાંથી ઉત્પન્ન થયો ને એ આ 3 ગુણ વાળો. જ્યાં જે મૂળ પ્રકૃતિ છે એમાં ગુણ હોય છે, પણ સામ્ય અવસ્થા કીધી. ગુણ આવી રીતે રજોગુણ તમોગુણ એ રીતે કોઈ અલગ અલગ ન હોય. ત્યાં સામ્ય અવસ્થા એટલે એકરસ હોય. બધું મૂળ પ્રકૃતિમાં બધું એકરસ હોય. પછી જ્યારે સર્ગની ઉત્પત્તિ થાય, એક ઈશ્વરના સંકલ્પથી, એમ કહે ને એકોહમ બહુશ્યામ, કે ભગવાનને સંકલ્પ થાય એકમાંથી અનેક થવું, તો એ પણ એની ઈચ્છા નથી. નહીં તો ભગવાનના દોષ નીકળે આમાં. એને ઈચ્છા શું કામ થઈ? એને નથી મજા આવતી હતી, નવી ઈચ્છાનો ઉભા કર્યો, આટલો બધો ઉત્પાદ કર્યો, તો એનામાં એવું પૂર્ણતા હોય છે. એની ઈચ્છા શું કામ થાય આવું કરવાની? પૂર્ણતાનો અભાવ હોય તો જ થાય ને. એને કંઈ ઘટતું હોય તો જ કરે ને ઉપદ્રવ આટલો. તો એટલે કીધું કે ઈશ્વરની કોઈ પોતાની ઈચ્છા નથી. તો ઈશ્વર એ સમષ્ટિ છે. આ વ્યષ્ટિની જ બનેલી છે સમષ્ટિ. વ્યષ્ટિથી અલગ નથી સમષ્ટિ. તે વ્યષ્ટિના જે કંઈ અધૂરા કર્મ આ તે બધું છે એ એનો જ્યારે સમય થાય પરિપક્વ ફળ આપવાને લાયક, ત્યારે સહજ એમાં એવો ભાવ જાગે.
તો જે કંઈ જ્યારે પ્રલય થયો હોય ત્યારે અંતિમ જે સ્થિતિ જીવની જ્યાં જે સ્થિતિમાં હોય ને એ જ પાછી સર્ગ થાય એટલે પાછા ત્યાંથી પ્રક્રિયા ચાલુ થઈ જાય. તો જીવ સમષ્ટિ માટે એવો એક સમષ્ટિનો જ સંકલ્પ છે, કારણ કે સમષ્ટિ ઈશ્વર અલગ નથી. તો એનામાં જ સંકલ્પ થાય પાછો, ઓલા થાકીને હુઈ જાય ને વળી પાછા સૂતા વખતે સંકલ્પ કરી સવારે ઉઠાડે છે આપણે. આ નિયમ છે. એટલે કહેવાય ને રાત્રે સૂતી વખતે છેલ્લો જે વિચાર હોય એ સવારે ત્યાંથી શરૂ થાય બધો, અને જેવો સંકલ્પ કરે એવું સવારે ત્યાં તમે ઉઠી જાય. એટલે આ જે સમષ્ટિનો ક્રમ છે એવું જ આપણો વ્યષ્ટિનો એક એકનો સૂક્ષ્મ આપણને પણ અનુભવવામાંથી થાય. તો એ મૂળ પ્રકૃતિને એમાં એમ કીધું કે એ મૂળ પ્રકૃતિ જાણવાનો વિષય નથી બનતી, એટલે મૂળ પ્રકૃતિને અનુમાની કીધી છે. એમાં અનુમાન કરી શકાય કે એમાંથી આ ઉત્પન્ન થયું. કાર્યમાં 3 ગુણ છે એટલે કારણમાં 3 ગુણ હોવા જોઈએ, આવું અનુમાની કીધી શાસ્ત્રોમાં. અનુમાન કરી શકાય, એને જાણી ના શકાય, મૂળ પ્રકૃતિને જાણી ન શકાય. કારણ કે બુદ્ધિ તો એનું કાર્ય છે, તો બુદ્ધિ એને ન જાણી શકે. કાર્ય કારણને ન જાણી શકે કોઈ દી. બાળક માને ન જાણી શકે, બાપને ન જાણી શકે. એમ આપણે એમાંથી ઉત્પન્ન થયા એટલે એને આપણે ન જાણી શકીએ. તો આ રીતે કાર્ય છે ને એ બધી વિકૃતિ કીધી. પ્રકૃતિની વિકૃતિ, સંસાર અને એ વિકૃતિ છે એ નાશવંત છે. પછી એ બધું એમાં આવી ગયું, 14 લોક આવી ગયા એમાં. બ્રહ્મા વિષ્ણુ મહેશ એ પણ એમાં જ આવે. ઈશ્વર તો સગુણ નિરાકાર છે. સગુણ સાકાર 3 ઉત્પન્ન થયા, એ 3 ગુણ અલગ અલગ થયા. એમાં લય સામ્ય અવસ્થા હતી, એક રસ બધું હતું, એ અલગ અલગ થયા 3. તો એ અલગ અલગ થયા. બ્રહ્મા વિષ્ણુ મહેશ પહેલું. એ 3 ગુણ 3 મળીને પછી મિશ્રણ થઈને આ બધું અનેક રૂપ વિકૃતિ અનેક એમાંથી ઉત્પન્ન થઈ. પછી પ્રથમ વિકૃતિ સમષ્ટિ બુદ્ધિ, એ ગુણપતિ એને કીધા. આપણે ક્યાં પાર્વતી માના મેલમાંથી ઉત્પન્ન કર્યો, અને તો મેલ કોઈ નથી, એ ગુણ એના જે અંદર છે એ ગુણમાંથી જ ઉત્પત્તિ પહેલી થઈ, એ સમષ્ટિ બુદ્ધિ. એટલે આપણે સ્થાપનામાં ગુણપતિને બેહાડીએ કે આરંભ જ ત્યાંથી થાય. આ બધા પુરાણોની ભાષા આપણે એમાં પછી અટવાઈ જાય. ગણપતિ બાપા મોર્યા માટીના કઈ પધરાવીએ, આપણે બધા ઘણું કરી નાખ્યું, કામ બહુ મોટું થઈ ગયું. ઓલી તરફ નથી જાતું. એ ચિત્રમય ભાષા છે. એની હૂંઢનો અર્થ થાય, પેટ મોટું ને કાન મોટા ને આંખો મોટી. પેલા આપણી ભાષા જ ચિત્રમય હતી. 4 માથા બ્રહ્માજીના હોય ને અને આટલા હાથ હોય ને 8 અષ્ટભુજા વાળી. તો એ અષ્ટધા પ્રકૃતિ આ બધા સાંકેતિક છે, બધા સિમ્બોલાઇઝ. પણ મૂળ ગુણેશ એટલે બુદ્ધિ. બુદ્ધિમાં જ આ બધું થાય છે. જે કંઈ થાય છે બુદ્ધિમાંથી જ નામરૂપ બધું ઉત્પન્ન થાય છે. અને બુદ્ધિ એ જે સમજતી બુદ્ધિ એની હારે આપણું ચેતનનું એમાં પ્રતિબિંબ પડે છે ચિત્તમાં. એટલે તો એ બધું ભેગું થઈને સીધાભાસને આપણે અહંકાર કીધું. એટલે બુદ્ધિમાંથી જ પાછો અહંકાર ઉત્પન્ન થયો. અહંકારમાંથી આ સૂક્ષ્મ ભૂત, એમ ટૂંકામાં ક્રમે ક્રમે આ વિકૃતિ થઈ. તો નાશવંત આ ક્ષર બધું એ છે. એ બધું જે વિકાર છે એ બધો નાશવંત, એ કાયમ ન રહ્યો. પણ મૂળ પ્રકૃતિ નહીં. આ બધા મૂળ પ્રકૃતિ પાછા હમાઈ જાય. જેમ બીજમાં વૃક્ષ છે એમ સૂક્ષ્મ રૂપે રહે જ નહીં, નાશ નથી થતો. આપણે માનતા જ નથી કે કંઈ ઉત્પન્ન થાય ને નાશ થાય. વ્યક્ત ભાવ અને અવ્યક્ત ભાવ આપણે કીધું. વ્યક્ત એટલે આ બધું નામરૂપ જગત જે કંઈ થયું એ બધું વ્યક્ત કહેવાય. અને જે નિરાકાર છે, નામરૂપ રહિત નિર્ગુણ નિરાકાર, એ અવ્યક્ત છે. તો એ અવ્યક્તમાં જતો રહે છે મૂળમાં જ્યારે પ્રલય થાય ત્યારે, પણ નાશ નથી થયો. બીજ રૂપે, કારણ રૂપે, ઈશ્વર રૂપે રહે છે. એ કારણમાંથી પાછી આ ફરી પ્રગટ થાય. બીજમાંથી આ કોંટો ફૂટ્યો, ડાળીઓ પાંદડા ફળ ફૂલ થઈને વૃક્ષ થઈ ગયું, એ એનો વ્યક્ત થયું. એવું થાય. તો વૃક્ષ અને બીજ વાસ્તવિક રીતે કંઈ બે જુદાઈ નથી. આ સૂક્ષ્મ રૂપ થઈ ગયા, સ્થૂળ રૂપ થયા, એટલો જ ફેર પડ્યો. બીજમાંથી વૃક્ષ થયું એટલે આપણે એક રીતે એમ થાય કે બીજનો નાશ થઈ ગયો, પણ હકીકતમાં કઈ બીજનો નાશ ન થયો. બીજ વૃક્ષ રૂપ થઈ ગયો હવે. અને વૃક્ષ બીજ ત્યારે નાશ નથી થયો. વૃક્ષ પાછું બીજ રૂપ થઈ ગયો. એમ આપણે વ્યક્ત અવ્યક્ત થયા કરે છે એવું આપણે, કારણ કે આપણે અનાદિમય આ બધા જીવ, ઈશ્વર, બ્રહ્મ, જગત, એ ચારેયનો સમાનતા, સામ્યતા અને એનો ચારેય વચ્ચે જે કંઈ ભેદ છે, આ 6 વસ્તુને અનાદિ કીધી. અનાદિ એટલે છે જ પહેલાથી. એમ ન કહે કે આ ઉત્પન્ન થયું. હા, વૈજ્ઞાનિક રીતે બધા કે આટલા અબજ વર્ષ આપણે ઉત્પન્ન થયું ને એટલા અબજ વર્ષ, પણ આપણે એવું માનતા નથી. ઉત્પન્ન કંઈ થતું નથી. બસ વ્યક્ત ભાવ અવ્યક્ત ભાવમાં જાય, નાશ ન થાય કે. એટલે કે દ્વાવીમો પુરુષો લોકે ક્ષર અક્ષર એવ ચ
ક્ષર સર્વાણી ભૂતાની કુટસ્થ અક્ષર ઉચ્યતે. તો આ સંસારમાં ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એ બે પ્રકારના જ પુરુષો છે. અહીંયા બધાને પુરુષ તત્વમાં ગણી લીધા. પ્રકૃતિ પુરુષ એવા બહુ ભેદ નથી ગણ્યા, એટલે તો ત્રણેયને પુરુષમાં ગણ્યા. એટલે આ નાશવંત ને પુરુષ ગણ્યો છે. નહીતર આપણે તો 3 ગુણ વાળાને પ્રકૃતિ કહીએ. એટલે એ એક જુદી એ ભાષા છે કે પુરુષ એટલે ચૈતન્ય અને પ્રકૃતિ આ બધી 3 ગુણનું જળ જે બધું છે અચેતન, એ પ્રકૃતિ આપણે કહીએ. પણ અહીંયા એ બધો પુરુષને સમાવેશ કરેલું, કારણ કે આખરે તો એ પુરુષ માટે જ બધું થાય છે. એટલે અહીંયા એ રીતે લીધો કે એ બધો નાશવંત છે એ ક્ષર પુરુષ કીધો, અને એની અંદર આપણે આપણા દેહ છે એ નાશવંત છે એટલે એને ક્ષર કીધો. દેહી છે અંદર, આ દેહની સાથે જોડાયેલો હું કરીએ જીવ, એને અક્ષર કીધો. આ અક્ષર. પછી પુરુષોત્તમ એ ભગવાનને કીધા. આ 3 ભેદ એવી રીતે થયા કે અક્ષર આપણે છે એમ ભગવાન અક્ષર છે. 2 અક્ષર તો ખરા, પણ ભગવાનમાં વિશેષતા એ છે કે એ મુક્ત છે ને આપણે શરીર સાથે હજી તાદાત્મ્ય છે, આપણે બંધાયેલા છીએ. આપણે મુક્ત થયા તો આપણે ભગવાન જ છીએ. ત્યાં કોઈ 2 ભગવાન નથી અને આપણે એકરૂપ થઈ ગયા ઈશ્વરારે. તો આ તે 3 ભેદ કે છે. આ એના જુદા જુદા સમજાવવા માટે થઈને ભેદ આપણને બતાવે છે. એટલે કે જગતમાં 2 વિભાગ જાણવામાં આવે છે, શરીર વગેરે નાશવાન પદાર્થો અને અવિનાશી જીવાત્મા ચેતન. જેમ કે વિચાર કરવાથી સ્પષ્ટ પ્રતીત થાય છે કે એક તો પ્રત્યક્ષ દેખાવાનું શરીર છે અને એક તેમાં રહેવાવાળો જીવાત્મા છે. જીવાત્માના રહેવાથી જ પ્રાણ કાર્ય કરે છે અને શરીરનું સંચાલન થાય છે. પ્રાણ એટલે આત્મા ન ગણવું. અહીંયા પ્રાણ એ પણ એક ક્રિયાશક્તિ છે, રજોગુણ. તો જીવાત્માને અસ્તિત્વને લીધે, સત્તાને લીધે, હાજરીને લીધે પ્રાણમાં ક્રિયા થાય છે સંકલ્પથી. ક્રિયાશક્તિ એટલે પ્રાણ, એટલે જ રજોગુણ. સમષ્ટિમાં જ્યાં જ્યાં ક્રિયા થઈ રહી છે એ બધા રજોગુણ, જ્યાં જ્યાં સ્થિતિ છે એ તમોગુણ છે, અને જ્યાં જ્યાં પ્રકાશ દેખાય છે એ સત્વગુણ છે. એટલે આ જે પ્રકાશમય સૂક્ષ્મ જગત છે એ બધું સત્વગુણમાં આવે. આ પછી એકદમ સ્થૂળ છે આ બધું, એ બધું એને બ્રહ્મા કયો કે રજોગુણ કયો. તો રજોગુણ, સત્વગુણ, તમોગુણ. તમસ એટલે જ મહેશ, એ તમસમાંથી આ 2 ઉત્પન્ન થયા. તમોગુણ એટલે આપણું જેમ કારણ શરીર છે ને, આપણું એ તમસ કીધું એને. તો આ સમષ્ટિનું જે તમસ છે એ કારણ છે, એને મહેશ કીધા. તમસ એટલે તો આપણે લય પામી જાય ત્યારે તમસમાં જ આપણું રાત્રે સુષુપ્તિમાં વહી જઈએ. તો એ ત્યાં આપણે બ્રહ્મા વિષ્ણુ મહેશ આપણામાં છે. આ જાગૃત અવસ્થા એ બ્રહ્મા છે, સૂક્ષ્મ સ્વપ્ન અવસ્થા, કારણ કે સૂક્ષ્મ અને આધારે આ રહી. સૂક્ષ્મમાંથી આ ઉત્પન્ન થયું. મૂળ કારણમાંથી સૂક્ષ્મ થયો, સૂક્ષ્મમાં સ્થૂળ થયું. આ બ્રહ્મા છે એટલે કે ને વિષ્ણુ નાભીમાંથી ઉત્પન્ન થયો. નથી આવતો પુરાણમાં બાધે ગઈ, એટલે કે તું તો મારા ઉત્પન્ન થયો, હું તારો બાપ જેવો છે કે તારો મોટો કહેવાય, કે મેં સૃષ્ટિ ઉભી કરી, તારા કરતા હું મોટો છે કે બાપ દીકરો બે બાધે. ભાગવતમાં કથા આવે. પણ એ 2 બાધે ત્યારે એમ કે એક પ્રકાશ પુંજ એને દેખાય ત્યારે બાધતા બંધ રહી જાય, કે આપણે 2 હોને મોટા માનીએ, પણ આ આપણે ન જાણતા આવી કંઈક વસ્તુ કઈ છે. એનો મતલબ કે આપણાથી કંઈક વિશેષ કોઈક મોટું છે જેને આપણે નથી જાણતા હજી. એટલે પછી બાંધવાનું મૂકીને 2 આપીને કે તો આપણે છેડો ગોતીએ, એક ઉપર જાવ ને એક નીચે જાવ, છેડો મળ્યો નહીં. તો વાત આજે એ અનંત છે, એને છેડો ક્યાંથી મળે? આ એનો છેડો ન ગોતીએ કે ટૂંકામાં જેમાંથી જે ઉત્પન્ન છે કારણને કાર્ય ન જાણી શકે. આ તો કાર્ય છે બ્રહ્મા વિષ્ણુ. તો કારણ મહેશ છે એ તમસ, એને આ ન જાણી શકતા. એટલે પાછા વળે ટૂંકામાં આ બધી વાતો આવે છે પુરાણમાં અને બધી, કે એનો મતલબ આ થાય. તો પ્રાણ નીકળી જાય ત્યારે સામાન્ય મરદામાં સામાન્ય ચેતન તો બધાયમાં રહે છે. સામાન્ય ચેતનનો ક્યાંય અભાવ નથી. પથ્થરમાં અણુમાં રહેલું છે સામાન્ય ચેતન. પણ એ ચેતનીય પ્રગટ હવે નથી થતું, કારણ કે પ્રાણ એમાંથી નીકળી ગયા. પ્રાણની ક્રિયાશક્તિને લીધે એમાં શરીર ક્રિયાવાન અને એવું બધું ચૈતન્ય બનતું લાગતું હતું. એટલે આપણા અંતઃકરણને લીધે, નહીતર આ પથ્થર એક યોની છે, પથ્થર યોની આવે. તમસ યોની હોય ને એ પથ્થર જ એ બી હોય, પણ એમાં તમસ એટલું છે કે એમાં રજોગુણ સત્વગુણ બહુ સૂક્ષ્મ હોય, એટલે ક્યાંય ક્રિયા એમાં ન દેખાય. જળ પથ્થર પડ્યો એવો લાગે.
એને કોઈ બુદ્ધિ કે અંતઃકરણ ડેવલપ નથી, એની સંવેદનાઓ કંઈ ન હોય, પણ હકીકતમાં પથ્થરીઓની પણ હોઈ શકે. 4 ખાણ કીધી, એમાં બધું આવી રીતે જ વિભાગ કર્યા. તો ધીરે ધીરે રજોગુણ સત્વગુણ ભળતા ગયા ને એમ આ પ્રાણીની અનેક વિવિધતા ઉત્પન્ન થઈ. અને મનુષ્યમાં બધાય પંચકોષ બધા પૂર્ણ તે વિકસિત થયા, એટલે મનુષ્યની વિશેષતા આ છે. એટલે બાકી અમુકમાં અન્નમય કોષો જ હોય, કોઈના ધીરે ધીરે પ્રાણમય કોષ ક્રિયા આવી, આ ઝાડવામાં ક્રિયા આવી, વધે ધીરે ધીરે એ પણ વૃદ્ધિ તો છે ને, ક્રિયા તો છે ને. ક્રિયા થોડીક હા, પછી એમાં વૃદ્ધિ થઈ એટલે થોડા જીવડા ને હાલતા ચાલતા ને એવા થયા એ બધી. એમ કરતા કરતા પૂર્ણ વિકસિત થયે મનુષ્ય. 5 કોષ અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય 5 કોષ મનુષ્યમાં વિકસિત થયા. એટલે મનુષ્ય દેહ વિશેષ એટલે કીધું. બાકી બધા પ્રાણીઓમાં એ 5 કોષ વિકસિત નથી હોતા. એટલે આવી રીતે અનેકતા ઊભી થઈ ગઈ. 3 ગુણના પ્રમાણમાં વિવિધતા લીધી. છે તો 3 જ ગુણ, પણ છતાં 184 ને કંઈક. આ તો ખાલી 184 તો યોની છે, એમાં જીવ કેટલા એનો તો કોઈ ગણતરી જ નથી. અનંતકોટી. હા, એક જ ગાય છે તો એક યોની કહેવાય, મનુષ્ય છે એક યોની, એટલે કે એક જાત. તો એમાં કેટલા મનુષ્યો છે? હા. કીડી કયો તો કીડીની એક જાતમાં પણ કેટલી કીડીઓ છે? હાથીની એક જાત કયો, હાથીમાં કેટલા છે જીવ? તો એનો તો કોઈ ગણતરી જ નથી. આ 184 તો ખાલી આટલા જાતના પ્રકારના જીવ છે એમ કહેવાય. તો આ બધું ક્ષર ટૂંકામાં એ પણ અંદર ચૈતન્ય રહેલું છે, એ અક્ષર છે. અને ભગવાનને પુરુષોત્તમ એટલે કીધા કે એ મુક્ત છે. અને આ અક્ષર તો ખરો, પણ અક્ષર પુરુષોત્તમ નહીં. અક્ષર પુરુષ ખાલી કહેવાય. અક્ષર પુરુષ આપણે આત્મા રૂપે આપણે અક્ષર પુરુષ છીએ, પણ આપણે તાદાત્મ્યથી શરીરને હું માની બેઠા ત્યાં સુધી આપણે પણ ઉત્તમ તો ન કહેવાય. પુરુષોત્તમ નો ઉત્તમ પુરુષ તો ન કહેવાય. પુરુષ તો આપણે છે, ઉત્તમ પુરુષ નહીં. ઉત્તમ એ એક કે એની ઉત્તમતા એ વિશેષતાને લીધે છે કે એ મુક્ત છે. એની માયા શક્તિ એને આવરણ નથી કરતી. આપણે અવિદ્યા આપણું છે જે જ્ઞાન, અવિદ્યા, માયાનો અંશ જે આપણને મળ્યો, એમાં તમસ રજસ હોવાથી આપણે આવરણ કરી દીધું, આપણા સ્વરૂપને ઢાંકી દઈએ. તો પંચમહાભૂતો અને એનાથી બનેલા શરીર વગેરે જેટલા પદાર્થ છે બધા જળ અને નાશવાન છે. પ્રાણીઓના પ્રત્યેક દેખાતા સ્થૂળ શરીર સ્થૂળ સમષ્ટિ જગતની સાથે એક છે. જે બહાર દેખાય સ્થૂળ શરીર એ સ્થૂળ સમષ્ટિની હારે એક થયેલા છે. આ સ્થૂળ શરીર અને સમષ્ટિ સ્થૂળ એ બધું એક છે. પછી અંદર આપણું સૂક્ષ્મ અને આ સમષ્ટિ સૂક્ષ્મ એ એક છે. પછી આપણું કારણ, વ્યષ્ટિ કારણ અને સમષ્ટિ કારણ એક છે. એટલે એ રીતે એ ત્રણેય એક થયા. પછી એ બધું પાછું મૂળ પ્રકૃતિમાં ઉત્પન્ન થયું. એટલે મૂળ પ્રકૃતિમાં પછી બધા અહીંયા પાછું એક થઈ ગયું બધું. આ ભિન્ન ભેદ આવી રીતે ઊભા થઈ ગયા. તો અહીંયા કે પ્રાણીઓના પ્રત્યેક દેખાતા સ્થૂળ શરીર તો સ્થૂળ સમષ્ટિ જગતની સાથે એક છે. પછી 10 ઇન્દ્રિયો, 5 પ્રાણ, મન, બુદ્ધિ આ 17 તત્વોથી યુક્ત સૂક્ષ્મ શરીર સૂક્ષ્મ સમષ્ટિ જગતની સાથે એક છે. એ સૂક્ષ્મની સાથે એક છે, કારણ કે આ સૂક્ષ્મ અને આ સૂક્ષ્મ કોઈ ભેદ નથી. સૌથી બધા એ સૂક્ષ્મ જ કહેવાય, એક જ. અને કારણ શરીર એટલે કે સ્વભાવ, કર્મ, સંસ્કાર, અજ્ઞાન એને કારણ કીધું. આપણો સ્વભાવ એ અંદર અનેક જન્મોના સંસ્કાર કારણમાં પડેલા છે, એટલે એવો આપણો સ્વભાવ બની ગયો પ્રકૃતિ. એટલે આપણે મૂળ પ્રકૃતિ આપણે કહીએ આપણા કારણ શરીરને. અને એમાં રહેલા સ્વભાવ, કર્મ, સંસ્કાર અને અજ્ઞાન. અહીં કારણને જ અજ્ઞાન કીધું, અવિદ્યાને. તો આ બધું એ કારણ સમષ્ટિ હારે, એ કારણ સમષ્ટિ હારે એક છે. એટલે એ રીતે અંતે તો બધું એક જ છે. તો આ ઓમકારના અ ઉ મમાં બધું આવી ગયું, એ સમષ્ટિ આવી ગઈ બધી. અ છે એ સ્થૂળ છે, ઉ છે એ સૂક્ષ્મ છે, મ છે એ કારણ છે. આપણે ઉચ્ચાર કરીએ ને ઓમ બોલીએ, પણ હકીકતમાં એનો શાસ્ત્રોક ઉચ્ચારી છે અ થી શરૂ થાય. પછી ઓટ બંધ થઈ ગયા, હા, સેજે થઈ ગયા. મોટ બંધ થઈ ગયા. પછી અહીંયા મોમાં લઈ પામી ગયા. અ ને ઉ મોમાં લઈ પામી ગયા. તો આ છે એ લયનો ક્રમ છે, મૂળમાં જવાનો. અને મ ઉ અ કયો તો ઉત્પત્તિનો ક્રમ થઈ જાય, ઉલટો કરો તો. એ ઓલા મોમાંથી ઉ ને ઉમાંથી અ, એમ એ ઉત્પત્તિ ક્રમ છે, આ લય ક્રમ છે. એટલે ઓમ થતા આપણે મૂળમાં જઈએ છીએ. આ બધું સમાય જાય. તો અ ઉ મ એ વેખરી, મધ્યમાં અને પશ્ચિમથી 3 સમજી લ્યો. પણ એ બધા ઉત્પન્ન થયા પરામાંથી.
એ ચતુર્થ અમાત્રા એ પરાવાણી. એને પછી આપણે શૂન્ય કહીએ, પછી શૂન્યમાંથી જ આ બધું ઊભું થાય છે. એને મૌન કહીએ, પછી મૌનમાંથી આ વાણી પ્રગટ થાય છે. મૂળ તો એ છે પરા. બ્લેક હોલ નથી ને? હા, બધું નથી પણ થાય. એટલે આ બધું કે કારણ સમજતી એ આ મૂળ પ્રકૃતિની સાથે એક છે. એ કારણ છે એ પાછું મૂળ પ્રકૃતિમાં મળી જાય. મૂળ પ્રકૃતિ આપણે કીધું ને એ ભગવાનની સાથે અભેદ રહે. એ કોઈની વિકૃતિ નથી. એ કોકમાંથી ઉત્પન્ન થઈ હોય તો એને વિકૃતિ કહેવાય, પણ એ છે જ ભગવાનની સાથે એક રૂપ રહેલી એ મૂળ પ્રકૃતિ. એને કોઈની વિકૃતિ એટલે એને ખાલી પ્રકૃતિ કીધી. એને મૂળ પ્રકૃતિ એને ખાલી પ્રકૃતિ કીધી, કારણ કે કોઈની વિકૃતિ નથી. પણ એમાંથી ઉત્પન્ન થયા એ બધા વિકૃતિ. મૂળ પ્રકૃતિને સમષ્ટિ બુદ્ધિ વિકૃતિ કહેવાય, અને સમષ્ટિ બુદ્ધિ માટે મૂળ પ્રકૃતિ પ્રકૃતિ કહેવાય. પછી સમષ્ટિ બુદ્ધિમાંથી અહંકાર ઉત્પન્ન થયો, એટલે અહંકાર એ સમષ્ટિ બુદ્ધિની વિકૃતિ કહેવાય, અને અહંકાર માટે આ સમષ્ટિ બુદ્ધિ પ્રકૃતિ થઈ. એમ પ્રકૃતિ વિકૃતિ પ્રકૃતિ વિકૃતિ 8 તત્વો ઉત્પન્ન થયા. પંચ તન્માત્રા, પછી આ અહંકાર, સમષ્ટિ બુદ્ધિ, મૂળ પ્રકૃતિ. 8 ને અષ્ટધા પ્રકૃતિ કીધી. ભગવાનને 8 અષ્ટપટ્રાણીઓના તો આ બધું આવું છે. એ કોઈ આ બહારની સ્ત્રીઓ પુરુષની વાત નથી. એ એની પટરાણીઓ જ છે. એની પ્રકૃતિ એની પટરાણી. તો પુરુષ સ્ત્રીની વાત નથી આ બધી. આપણે સ્વાભાવિક દ્વારકા તરફ જઈએ કે હાલો ત્યાં દર્શન કરી આવીએ. આમાં છે બધું અષ્ટપટ્રાણીઓ બધું, પણ આમાં જ છે. કૃષ્ણ છે, રામે બધું આમાં આવી જાય. આ પિંડમાં બ્રહ્માંડ છે એ આમાં છે. પિંડે સ્વગમાય લખ્યું કે આમાં ખોજ કરો. આ બ્રહ્માંડમાં તો છેડે આવે એમ. એટલે આપણે કીધું પિંડે સ્વ બ્રહ્માંડ. તો પિંડમાં જાણી લઈએ ને તો આ બ્રહ્માંડ જણાઈ જાય. એક ચાખી લઈએ ટીપું તો દરિયો આખો થોડો પીવાની જરૂર છે. એટલો ચાખ્યો એટલે દરિયો ખારો છે, ખબર પડી ગઈ, અનુભવ થઈ ગયો. તો વાસ્તવમાં તો વ્યષ્ટિ નામથી કોઈ વસ્તુ છે જ નહીં, કે મૂળમાં તો પાછો ઓલામાં એક થઈ જાય. તો આ અલગ આનું કોઈ અસ્તિત્વ ક્યાં છે? તો બાહ્ય દેખાવ આપણે નામરૂપના ભેદને લીધે એમ થાય કે આની કંઈક સત્તા છે. મૂળમાં તો ત્યાં જ છે બધું. મૂળમાં તો અહીંયા સમાઈ જાય. તો આ બધાય મૂળમાં એક જ છે બધું. એટલે બાહ્ય આપણે નથી કહેતા કે આપણે ડાળી ડાખડા પાંદડા સામું જોયા કરીએ, પણ વસ્તુઓથી કંઈ વૃક્ષના પાંદડા અલગ છે? આખરે વૃક્ષ છે બસ એમ કહેવાય. મૂળ, થળ, શાખાઓ એના ડાળીઓ કયો, એના ફૂલ કયો, ફળ કયો, પાંદડા કયો, આ બધું આખરે વૃક્ષ કહેવાય. એમ સમષ્ટિ બધું છે એને ઈશ્વર કે બ્રહ્મ કહેવાય. આ તો આપણે તો વિભાગ અલગ અલગ કરીએ ને એટલે આ ભેદ ઊભા થઈ ગયા બધા. પણ એ પાંદડા ને બધા પાંદડા આપણે હવ પાંદડા કહેવાય. આપણે એક એક પાંદડું જ છે ને આપણે પછી આ જાજા પાંદડા આમ જ ધ્યાન છે આકાર ઉપર. એટલે આપણે થાય કે આ બીજું પાંદડું જુદું. આપણે આકાર જ જોઈ શકીએ. એ આકાર જે નિરાકારને જોડાય છે આપણે તો દેખાતો નથી. એટલે અલગ બધા પાંદડા પોતાને અલગ માને, અન્યને અલગ માન્યા કરે. પણ જ્યારે એમ કે ને કે તમે વિચારો કે હું કોણ, તો તમને ખબર પડે કે હું આ પાંદડું ખાલી શરીર ન, આ શરીર સૂક્ષ્મને આરે જોડે ને સૂક્ષ્મ કારણ મૂળમાં આ બધું એક જ છે. આ પાંદડું નાની ડાળી આરે જોડે, નાની ડાળી થડ આરે, થડ મૂળ આરે, તો મૂળમાં તો પછી એક જ થયું. તો આ અલગ ક્યાં પછી કઈ રહ્યું છે? સમષ્ટિ કેને કહેવી પછી? સમષ્ટિ વ્યષ્ટિ ભેદ ક્યાં રહ્યા? પૂર્ણતા છે, બ્રહ્મ છે બધું, બસ એમ કહેવાય. દરિયો છે, અનેક મોજા હોય તો દરિયો છે, પાણી છે. દરિયો ના કહેવાય, નદી દરિયો એ પણ એક ભેદ પડી જાય. દરિયો એટલે ઈશ્વર કહે તો કહેવાય, પણ તત્વ રૂપે પાણી છે એમ કહેવાય. દરિયો ને મોજા એ જીવ અને ઈશ્વર કયો તો તત્વરૂપી કે પાણી છે. મોજા હોય તો એ પાણી છે, મોજા ન હોય તો એ પાણી છે. પાણી મોજા ગમે એટલા ઉછાળા મારે, તોફાન આવે તો પાણીમાં કોઈ ફેરફાર થતો નથી. પાણીમાં વધારો ઘટાડો થતો નથી. પાણી પાણી જ રહે છે. એમ બ્રહ્મ બ્રહ્મ જ રહે છે. આ બધું થાય ઉત્પાદન આવું લાગે, પણ બ્રહ્મ બ્રહ્મ જ છે. કઈ એમાં ફેરફારના સ્વરૂપમાં થતો નથી. એ તો ઓલા ભાઈ ભજનમાં કે ને, મુझे मेरी मस्ती कहाँ लेके आई, मेरे जहाँ मेरे अपने सिवा कुछ नहीं. એટલે કે હું આત્મા સિવાય જ કઈ નથી, બ્રહ્મ સિવાય બીજું કઈ નથી. ये सागर ये लहरें ये फेंद और बुदबुद पानी पानी है सिवा कुछ नहीं. જલ હે, જલ કે પાણી કે તત્વનો અર્થ તો એ છે કે પાણી છે. પછી દરિયો ને નદી ને મોજા ને એ તો આપણે નામરૂપ ને લીધે ને આપણે એક મર્યાદિત દેખાય. આપણે મોજું જ ખાલી જોઈ શકીએ. પાણી તરફ આપણી દ્રષ્ટિ નથી, એના તત્વ તરફ દ્રષ્ટિ નથી, આકારને જ આપણે ખાલી જોઈએ.
કે આ બુદ્ધિ અને મન ઇન્દ્રિય આકારને જ ખાલી જોઈએ એ નથી પકડે. એની અંદરનું તત્વને જલને નથી જોતી. એટલે આકારને પકડીએ એટલે આપણે આકારમાં તો ભેદ છે, અનેક મોજા એટલે અનેક જીવ ને અનેક ને એમ ભેદ આપણે દેખાવા માંડે. એટલે જીવાત્માનું વાચક અહીં અક્ષર પદ છે. જીવાત્માને અક્ષર કીધો. પ્રકૃતિ જળ છે અને જીવાત્મા ચેતન પરમાત્માનો અંશ હોવાથી એ ચેતન છે એટલે એને અક્ષર કીધો. તો આ જ અધ્યાયના 3જા શ્લોકમાં ભગવાને જેનું છેદન કરવા માટે કહ્યું હતું તે સંસારને અહીં ક્ષર કીધો. શરૂઆત જ ત્યાંથી થઈ 15મા અધ્યાયની કે જેને આ સંસારરૂપી વૃક્ષને અસંગ શસ્ત્ર રૂપે દ્રઢેને ચિત્વાય, દ્રઢ રૂપે એને અસંગ શસ્ત્રથી છેદી નાખવો. અસંગતા એટલે આપણું સ્વરૂપ અસંગ જ છે એમ જાણીને જ્ઞાનરૂપી તલવાર આ છે કે ભાઈ એ છેદાયેલું છેદાયેલો જ છે, આપણે એની હારે કઈ સંબંધ જ નથી. એ જ જ્ઞાનરૂપ તલવાર, બીજી કઈ એની હારે તાદાત્મ્ય કર્યું હું બુદ્ધિ અજ્ઞાનરૂપ. તો જ્ઞાન અસંગને લીધે જ્યારે આ રાગ અને આસક્તિ ન રહે, વિવેક થાય, જ્ઞાન વૈરાગ્ય, તો આપણે એ જ અસંગતા ત્યારે સમજાય કે એની હારે સંગ થયો જ નથી. આત્માને જળ હારે પ્રકૃતિ હારે કંઈ સંબંધ વાસ્તવિકતા થતો નથી. તો એ જાણકારી વિવેક જ્ઞાન એ શસ્ત્ર એવી રીતે સમજણથી એને સંસારને છેદવાનું કોઈ એવું તો છે ને કોળ હોય ને કાપવાનું, પણ આ જ્ઞાન થાય તો બસ ત્યારે થાય કે ભાઈ છેદવું હોય આપણાથી અલગ જ છે ને આપણે એનું કોઈ અસ્તિત્વ નથી ને આપણે એનો કંઈ સ્પર્શ નથી થતો, આપણે એની કોઈ સંબંધ નથી, દેહ હારે સંબંધ થઈ શકે એમ નથી, થયો નથી, હું થઈ શકે એમ નથી. તો આ બધી વાસ્તવિકતા સમજાવું એ જ જ્ઞાન શસ્ત્ર કયો, અસંગ શસ્ત્ર કયો, વિવેક રૂપી શસ્ત્ર. એટલે કે 7મા શ્લોકમાં ભગવાને જેને પોતાનો અંશ બતાવ્યો તે જીવાત્માને અક્ષર પરથી કીધો. તો અહીં આવેલા ક્ષર, અક્ષર ને પુરુષોત્તમ શબ્દો ક્રમશઃ એ બધા આ રીતે સમજવાના છે કે જે કે પ્રકૃતિ જીવાત્મા અને પરમાત્મા ન તો એને ન સ્ત્રી કહેવાય, ન પુરુષ કહેવાય, ન પુરુષક, એમાં કોઈ જાતિ વાતક નથી. આપણે તો હોને સમજણ પણ જો ભગવાનને સ્ત્રી માનીને પૂજીએ, યાદ શક્તિના ઉપાસક બધા એને સ્ત્રી માને, માં માને. એ કોઈ નથી બાપ માં કે એવું કંઈ પુરુષ સ્ત્રી એવું કંઈ નથી, પણ એને એ મારું કીધું કે ભાઈ મામાંથી આ મા બાળકને જે ઉત્પત્તિ કરે તો આ સૃષ્ટિ પણ આના સૃષ્ટિના પ્રકૃતિના ગર્ભમાંથી જ પ્રગટ થાય બધી. તો એ માં છે, એને એવો ભાવ જાગ્યો તો એ મા રૂપે ઉભા છે. તો એવું નથી કે એ કોઈ બાપ છે કે માં છે કે અહીંયા ભેદ નથી, પણ ન સમજાય તો એમાંય ઝઘડા છે. હા, શક્તિનો ઉપાસક કહે કે તમારો શિવ તો મળદા જેવો છે એ કે અઘોરી હમસાનમાં પીડ્યો ભભૂતિ લગાડીને કે અમારી શક્તિ બધું કામ કરે છે. ફોટામાં હોય ને, ફોટા તો સાંકેતિક છે કે આપણે ક્યાં સમજીએ. એ શક્તિ ખડગ લઈને ઉભી માથા કાપીને શિવને ઉપર ઉભી છે. આધાર તો શિવ છે એનો, એ નિષ્ક્રિય ચેતના છે. એ મળદા જેવો પડ્યો ને એ ચેતના છે, એને આધારે આ તો કુદે માથે. પ્રકૃતિ ક્રિયા દેખાય તો એની સત્તાથી દેખાઈ રહી. મૂળ તત્વનો આધાર છે એ શિવ છે. નિષ્ક્રિય ચેતના શિવને આમ નીચે પડ્યાનું માથે ઊભીને કરે છે પણ તાંડવ. તો પ્રકૃતિમાં આ બધું થઈ રહ્યું છે, પણ એની સત્તાથી થઈ રહ્યું. શિવ સીધા સામેલ ચેતન ન થતો, એ તો નિષ્ક્રિય છે, પણ એની ઉપસ્થિતિ ત્યાં થઈ રહ્યું ને. સત્તા ન હોય તો આની કે હમણાં એ તો કે આને ક્યાં સ્વતંત્ર સત્તા છે. તો આ બધા સાંકેતિક હોય, આપણા શાસ્ત્રોના બધા રહસ્યો છે આપણે ભૂલાતા જાય. એટલે આપણે હવે આ પકડી લીધા, અમારો શિવ ને ઓલો તો અમારો વિષ્ણુ. આમાં ઓલામાં આવે છે વિચાર સાગરમાં તો કે ભેગા થઈને બાંધ્યા હતા. રાજાએ એકવાર જ્ઞાન સારું ભેગા કર્યા બધાને. તો એ કે મને જ્ઞાન આપવાનું તૈયારી પડી, એ તો અંદર અંદર બાંધ્યા. કે એટલે કે વિષ્ણુ અમારે બધું કરે, 4 ભુજા ચક્રથી બધાનું માથું કાપી નાખે. તો એક વાર કે સૂર્ય અમારા ભગવાન છે, આ દેખાય કે તમારે ક્યાંય દેખાય કોઈ? આ સામે જો દેખાય અંજવાનું છે એટલે તો જીવો તમે. તો આ 5 આપણે ઈષ્ટ ગણ્યા છે આપણા દરેક મંદિરમાં. પંચદેવની ઉપાસના કરી તો એ પંચદેવ કાર્ય છે, કારણમાં તો બધા એક જ છે. એટલે અલગ અલગ જો સમજીને પૂજે તો કોઈ ભેદ નથી. જેને જે ભાવ જાગે, કોઈને શક્તિ રૂપે પૂજાય, શક્તિ રૂપે, સૂર્ય રૂપે, ગણપતિ રૂપે કે વિષ્ણુ રૂપે કે શિવ રૂપે, કોઈને કોઈ રીતે ઉપાસે કે. અને કારણ તો એક ઈશ્વર છે, આ બધા એના કાર્ય છે. તો કાર્ય અને કારણ જુદા તો ન હોય. તમે પછી આ પૂજો તો એ પણ ઈશ્વરનું જ રૂપ છે, આ એનું છે, કોઈ ભેદ નથી. એટલે મહાપુરુષોએ તો બહુ સમજીને કર્યું. તો આપણે આ પાછી મર્યાદિત બુદ્ધિ એમાંય પાછા કંઈક ભેદ ઉભા કરેલી. એને તો સગવડ માટે કર્યા કે આપણી વિશાળ સંસ્કૃતિ જુદા જુદા સ્વરૂપે ઉપાસાય તો બધાનો સમાવેશ થઈ જાય. તો
કોઈ એમ સર્વ સમાવેશ કરવા ગયા તો આવું પાછું ઊભું થઈ ગયું. નહીં તો આપણા મંદિરમાં 5 દેવ હોય. શિવને માનતા હોય તો શિવ મુખ્ય હોય અને 4 ગુણ રૂપે રહેલા હોય. વિષ્ણુને માને તો વિષ્ણુ મુખ્ય હોય, બાકીના 4 ગુણ રૂપે ચારે એની ઉપસ્થિતિ હોય જ. તો એ આ સર્વ સમાવેશી સમષ્ટિને આપણે એક સંગઠન સંપ ભારત બધી સંસ્કૃતિ આપણીમાં ભેદ ઉભા ન થાય પાછા ભગવાનના નામે, એ સારું આ બધું કર્યું. કોઈ ઉભા કરી દીધા પાછા. ગમે એમ કરો તો મન પાછા ઊંધું ચતું કરીને ગમે એ પાછું એનું કામ કરી લે. અજ્ઞાન છે ત્યાં સુધી એ એમાંથી કંઈક ને કંઈક ભેદ ઉભા કરી દે. હા. તો આ જ અધ્યાયના 7મા શ્લોકો ભગવાને જેને પોતાનો સનાતન અંશ બતાવ્યો છે એ જ જીવાત્માને અક્ષર નામથી કહેવામાં આવે છે. તો એ જીવ સનાતન જ એટલે કે અવિનાશી અંશ છે. એ ગુરુજી તો કહેતા કે અંશ અંશી પણ એક વ્યવહારિક રીતે ઠીક છે, એમાં અંશ અંશી એવો ભાગે ન થાય એમ કઈ ચેતનામાં. પણ આપણે સમજાવવા માટે કંઈ કહેવું પડે તો વળી અંશ કહીએ તો આપણે એમ થાય કે હું કંઈક તોય ભગવાન તો જુદા ને હું એનો અંશ છું, ભગવાન આ છે ને કોઈ ભેદ બુદ્ધિ પાછી ચાલુ રહીએ ન સમજાય તો. જીવાત્મા ગમે એટલા શરીર ધારણ કરે, તે ગમે એટલા લોકમાં જાય, તેનામાં કદી કોઈ વિકાર ઉત્પન્ન નથી થતો. આત્મામાં કોઈ વિકાર ન થતો. એ પાપીમાં પાપી હોય કે પુણ્યશાળી હોય, આત્મા બધાયનો પવિત્ર છે. કોઈ દી આત્મા અપવિત્ર થતો જ નથી. નિત્ય શુદ્ધ બુદ્ધ, નિત્ય મુક્ત એવું સ્વરૂપ છે આપણું. એટલે તો પાપી તરી જાય ને આપણે ક્યાં, આપણે તો આમ એ છે ઉદાહરણ બધા. જેટલા મથે જાય ઝાડ તોડી રાણી, જેટલા કર્મ મેં કર્યા, તો ક્યાં બાકી રાખ્યું હતું? અંગુલીમાલ ને માથા વાડીને આંગળીઓની માળા કરતા હતા, એક ઝાટકે તરીને વહી ગયા. ઓલા વાહે રહી ગયા બધા ભગવાન પહેરીને કંઈક પોતાને સાધક ના માનતા હતા, ને અંગુલીમાલ હોને આગળ નીકળી ગયો. એ તો એનું કર્મ હતું, પ્રારબ્ધ હતું, ભોગવાઈ ગયો. ઉર્જા હતી, સંસ્કાર પડ્યા હતા, તો એ એનામાં શક્તિ તો હતી પણ વિરુદ્ધ દિશામાં, ખોટી દિશામાં હતી. એ જ શક્તિ આમાં વળી ગઈ તો જાગવામાં વાર ન લાગી. એટલે અહીં પાપ પુણ્ય આ છે એ બધું અંતઃકરણમાં શુદ્ધિ અશુદ્ધિ થાય છે. એટલે તો આગળ આવશે 16મા અધ્યાયમાં સંશુદ્ધિમાં આવશે કે શુદ્ધિ કરવાનું બરાબર છે, પણ ઉત્તમ તો એ છે કે ભાઈ એ તમે સમજી લ્યો કે અંતઃકરણ શુદ્ધ છે, હું એનાથી અલગ છું, હું શુદ્ધ જ છું કાયમ. અંતઃકરણને તમે તમારાથી ભિન્ન છે, એ અશુદ્ધિ હોય તો એમાં છે, તમારામાં નથી. આ સમજી લો હોય શુદ્ધિ. એને શુદ્ધ કરવાની મથાણ પડવાની જરૂર નથી. તમે શુદ્ધ જ છો એ જાણી લો ને. આ તો તમે એની અરે ભળીને પછી એમ માનો કે આ હું છું, તે મારે આ મારું અંતઃકરણ એમાં મારાપણું છે, હું પણ છે, એટલે આપણે શુદ્ધિની વાત કરીએ. એ શુદ્ધિ નહીં બતાવ્યું, પણ એક ઉત્તમ તો આ છે કે તમે વિવેકથી જાણી દો કે એ અશુદ્ધિ ને બધું એમાં છે, અને એનો મારી કોઈ સંબંધ નથી. એ વિવેકથી અલગ થઈ જાવ, અલગ છે જાણી લ્યો. એટલે કે એમાં વિકાર કોઈ ઉત્પન્ન સદાય એવો ને એવો રહે છે. એટલા માટે અહીં તેને કુટસ્થ કહેવામાં. એટલે શબ્દ જીવાત્માનું વાસ્તવિક સ્વરૂપને કુટસ્થ કહીએ. ઈશ્વરનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મ અને જીવનું વાસ્તવિક સ્વરૂપ કુટસ્થ એમ શબ્દ વાપરે. તત્તમસી તત્વમસી મહાવાક્યના અભેદ બતાવે ને આ બધા કે જીવનું જે સ્વરૂપ છે એને કુટસ્થ કીધું. એટલે કે જીવ કારણ કે શરીરે જીવ ધારણ કરે ને અનેક 184 કેટલા યુગથી અનાદિથી આપણે ભટકીએ, આ બધામાં કેટલી વાર ફેર્યાની કોઈ ગણતરી જ નથી, છતાંય કુટસ્થમાં ફેરફાર નથી થતો. એરણ કીધું, કુટસ્થ એટલે એરણ. એના ઉપર દાગીના ઘણા ઘડાય, હથોડા મારીને ગમે એટલું થાય, એમાં કંઈક આ લુવાર ને સોની ને એ રાખે એરણ ઉપર બધું ઘડે. તો કે એરણ એવું ને એવું નહીં, એના ઉપર ઘાટ કંઈક ઘડાય ને જાય, પણ એરણમાં કંઈ ફેરફાર નથી થતો. એમ કુટસ્થ આપણું સ્વરૂપમાં કંઈક દેહ ધારણ કરે ને જાય ને નાશ થાય ને ફરી દેહ, પણ કુટસ્થ એવોનો સ્વરૂપમાં બ્રહ્મરૂપ જ છે કુટસ્થ. એટલે કીધું કુટસ્થ અને બ્રહ્મમાં કોઈ ભેદ નથી. એટલે ઈશ્વર અને જીવ એક છે. ઈશ્વરનું વાસ્તવિક શુદ્ધ સ્વરૂપ બ્રહ્મ. ઈશ્વર તો આ પ્રકૃતિના બ્રહ્માંડ કયો કે સમષ્ટિની ઉપાધિને લીધે એક ભેદ ઉભો થયો કે આ વ્યષ્ટિના સમષ્ટિને લીધે જીવ ઈશ્વરને જુદા આપણે લાગે, પણ સમષ્ટિ વ્યષ્ટિ જ મિથ્યા છે. અંતમાં શુદ્ધ ચેતન એક જ છે. તો બે સ્વરૂપથી એક જ છે. બાહ્ય ભેદ ખાલી નામ રૂપને લીધે ઊભા થયા છે, અને એને આપણે માયા ઉફિત કહીએ, માયાની ઉપાધિ. એટલે ઉપાધિકૃત ભેદ હોય મિથ્યા. આ શંકરાચાર્યનો મત આ છે. વેદાંતના અદ્વૈતમાં ભક્તિ માર્ગ વાળા પાછા વિશિષ્ટ એને કહીએ માયા વિશિષ્ટ ચેતન ઈશ્વર. એટલે એ ભેદને સાચા માને ભક્તિ વાળા. આપણે ભેદ મિથ્યા છે.
તો આવા થોડા આપણા જુદા જુદા દર્શનમાં થોડું મતાંતર છે. પણ અહીંયા કહે કે કુટસ્થ એવું ને બોલીએ તો પરમાત્મા અને જીવાત્મા બંનેના સ્વરૂપનું વર્ણન પ્રાય સમાન જ મળે છે. એનું વર્ણન કરો તો બે સચ્ચિદાનંદ જ છે. સ્વરૂપથી તો કોઈ વર્ણનમાં કોઈ ભેદ નથી મળતો. તો પરમાત્માને કુટસ્થ તથા અક્ષર કહેવામાં આવ્યા છે. અમુક જગ્યાએ પરમાત્માને જ કુટસ્થ એમ કે શબ્દ વપરાણો, ક્યારેક અક્ષર કહીએ. તો તેવી જ રીતે અહીં આ 15-16માં જીવાત્માને પણ કુટસ્થ અક્ષર જ કહેવામાં આવ્યો છે. તો જીવાત્મા અને પરમાત્મા બંનેમાં પારસ્પરિક તાત્વિક તેમજ સ્વરૂપગત એકતા છે. એટલે એક જ છે, બે છે જ નહીં. હા, એ જુદી જુદી શબ્દોની આ બધી વસ્તુ છે. શબ્દો જુદા જુદા વપરાણા એટલે આપણે ક્યારેક પૂરું જ્ઞાન ન એટલે આપણે શબ્દોમાં અટવાઈ જઈએ કે વાંચો. એટલે તો કીધું કે એકલા વાંચવા બે તો આવો ભ્રમ થાય કે એક જગ્યાએ તો ભગવાનને કુટસ્થ કીધા હોય, પછી અહીંયા કે જીવ કુટસ્થ છે. તો આપણે સંશય થાય કે તો આમાં કેમ ભેદ? પણ હકીકતમાં કુટસ્થ અને જે આ સ્વરૂપ છે એમાં ઈશ્વરનું પરમ તત્વ અને એમાં કોઈ ભેદ નથી. અક્ષર કયો, કુટસ્થ કયો, સચ્ચિદાનંદ કહીએ, પરમ તત્વ કહીએ, તો જીવાત્મા પરમાત્મા સ્વરૂપથી એક છે. સ્વરૂપથી જીવાત્મા સદા સર્વદા નિર્વિકાર જ છે, પરંતુ ભૂલથી પ્રકૃતિ અને તેના કાર્ય શરીર વગેરે સાથે પોતાની એકતા માની લેવાને લીધે તેને જીવ નામ સંજ્ઞા એક નામ આપણે આપ્યું. નહીં તો અદ્વૈત સિદ્ધાંત અનુસાર તે સાક્ષાત પરમાત્મા તત્વ જ છે. એટલે આપણે બધા બ્રહ્મરૂપ જ છે. આપણે આ પોતાને આ તો આ 3 ગુણના શરીરને આરે સંબંધ બાંધીને હું શરીર કર્યા કરીએ એટલે આપણે જીવ થઈ ગયા અને બંધાઈ ગયા. પણ આપણે સ્વરૂપથી બ્રહ્મરૂપ જ છે, પરમાત્મા રૂપ જ છે. આપણે ભગવાન જ છે. લ્યો, અને આ કહી શકાય આપણા સિદ્ધાંત પ્રમાણે કોઈ પણ દાવો કરી શકે કે અહમ બ્રહ્માસ્મિ, હું ભગવાન છું કે. અને એ સિદ્ધાંતિક રીતે એમાં ખોટું નથી કહે તો અનુભવ ન હોય તો છે. આ તો અનુભવ છે તો કહી શકે, પણ ન હોય તો જે સમજે તો સમજે ને કે એ છે જ. કદાચ ન હોય અનુભવ તો એ જ છે. એટલે તો જ્ઞાન થઈ ગયું ને કોઈ ભેદ જ નથી થતા કે બધું એક છે, બીજો જ નથી, બે જ નથી. તો કેવાનો ભેદ રહ્યો? કોઈ દાવો કરે તો એને શું ફેર પડે? ને છે વાત છે કે હા એને ખબર હોય ન હોય બીજી વાત છે. એટલે તો આપણે આપણી શ્રદ્ધા આ છે. આપણે અહીંયા કોઈ દાવો કરે, કદાચ અજ્ઞાની કદાચ દાવો કરી દે તો આપણે એને બહુ મહત્વ નથી આપતા. બાકી તો અનલગ જેવાના કટકા કરી નાખ્યા હતા મારી મરતા છેલ્લે બોલ્યો કે બોલવા વાળો એ જ છે કે આ કટકા કરો એ નથી કે બોલવા વાળો બીજો છે. જીભ હાલતી, જીભ કાપતા પહેલા હું ફરી પાછો કહી દઉં કે હું બ્રહ્મ છું. ફરી તો પાછો મારાથી બોલાય નહીં કે જીભ તો છેલ્લે પગ તો કાપ્યા હતા, પણ જીભ કાપી ત્યાં સુધી કીધું કે હું ફરીથી દાવો કરો કે અહમ બ્રહ્માસ્મિ. પછી તમે કાપી નાખ્યા પછી મારાથી કે નહીં બોલાય એમ કે એના ગુરુ એને આ દાવો કરતો હતો ને એટલે લોકોને રાજા પર ફરિયાદ ગઈ કે આ તો આવો કે પ્રચાર ખોટો કરે. એટલે રાજાએ સમજાય હોય કે ભાઈ જે છે હું તો કહું, એ બોલવા વાળો હું નથી કે અંદર બેઠો એ બોલે તો મારો હું વાંકે કે એ અંદરથી કહે કે બ્રહ્મ છે. આ વાણી હું તો ખાલી કે વાણી છે પોલે ફૂંક તો એ મારે. પછી રાજાએ આને કીધું એના ગુરુને કે ભાઈ તમારો શિષ્ય છે ને સમજાવો. હું થોડુંક માન સન્માન નહીં એટલે કીધું કે ભાઈ તમારો શિષ્ય એટલે અમે કહેતા નથી, પણ તમે એને સમજાવો આવો ન બોલે. એના ગુરુ પછી બોલાવે કે બેટા તું કે આમ બ્રહ્માસ્મિ તો એવું નથી કે મને કંઈ ખબર નથી, પણ આપણે બોલવાની શું જરૂર હતી? આપણે છે તો છે કે તો કે પણ એ બોલવા વાળો બોલે કે હું ક્યાં બોલું? એ બંધરી હતો કે મને ક્યાં વાંધો છે? મારે એને કેમ બંધ રાખવું કે એ બોલે અંદરથી? તો આને કીધું કે તું નહીં માન તો આવું થાય તો જે થાય એ પણ એને મારે કેમ બંધ કરવું? જે સત્ય અંદરથી પ્રગટ થઈ ને એને હું તો રોકે કહું આ બહાર થઈ કે આ તો ખોખું છે કે એને હું રોકે? તેને ગુરુ બહુ સમજાવે કે ભાઈ હું પણ જાણું પણ હું નથી બોલતો, તું બોલ્યો તો હું બોલી શકું એમ છું. એવું નથી કે હું નથી જાણતો, પણ આપણે કંઈ બોલીને હું કામ એવું બગાડવું જોઈએ? છે તો છે, અને એવું અજ્ઞાની યાર આપણે કે સંઘર્ષમાં શું કરવાની છે કે ભાઈ એ તો જે છે એ છે કે હું તો એમાં શું કરી શકું? તો ગુરુ કે કરવા તો ફક્ત જે થાય કે એને જે મરજી કે. પણ મને એક થયું કે મારા ગુરુ કેમ આવું કે મને આજે બહુ મોટું દુઃખ થયું. જે તમારી કૃપાથી આજ આ બોલી રહ્યો છે એને તમે આજ કહ્યું કે તું બોલમાં,
સત્યનો ડરથી, મરવાના ડરથી કે હું બંધ થઈ જાઉં? તો એ પછી વયો જાય, બંધ ચાલુ રાખ્યું. પછી કે એને સજા કરી ત્યારે બધાએ રાજાએ મને કીધું તો કે તો તમને સજા છે, તમારે સેલા નહીં કે નહીં સમજાવતો તમને તકલીફ પડી. તો ગુરુ એમ કહે કે આપણે પ્રેક્ટિકલ થાય, વચલો રસ્તો કાઢીએ, આપણે સંઘર્ષમાં શું કામ ઉતરવું જોઈએ? પણ નથી. તો કે એની સજા જાહેરમાં થતી હતી ત્યારે રાજાને એમ ન થાય કે આ અંદર એની સહાનુભૂતિ છે એના પ્રત્યે, એટલે એના ગુરુ આવીને ફૂલ ફેંકે છે. બીજા તો પાણા મારતા હતા, પણ ગુરુએ ફૂલ ખાલી ફેંક્યો. એનો તો ભાવ જે હોય, પણ એ પછી બોલે કે મને આ પાણા જ નથી લાગ્યા, પણ ફૂલ લાગ્યું. ફૂલે મને ઘાયલ કરી દીધું. મારા ગુરુએ પણ માર્યો, ઘા તો કર્યો, ફૂલ માર્યો. એટલે આ મહાપુરુષોને જીવન ચરિત્ર વાંચીએ તો આપણે રોવાણા ઊભા થઈ ગયું. સ્વરૂપથી જીવાત્મા સદા સર્વદા નિર્વિકાર છે, પરંતુ ભૂલથી પ્રકૃતિના બધા જોડાઈને આપણે આવું માની લીધું. તો આપણે 15મો 16મા શ્લોક પૂરું કરીએ, આગળ 17માંથી આગળ આપણે જોશું. સમય 12 થવા આવ્યા. ભજન પછી ભોજન ને આરામ ને બધું કરીએ. હરિઓમ તત્સત.